હરે રામ રામ હરે હરે કૃષ્ણ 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 હરે તો હરે કૃષ્ણ બધાને. તો આજે આપણે 16મો અધ્યાય લેવાના છે. સો વેલકમ યુ ટુ ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કોલે 18 ડેઝમાં 18 અધ્યાય શીખો ભગવદ ગીતાના કોર્સમાં તમારું સ્વાગત છે. અને આ કોર્સ હિઝ ગ્રેસના મનીષા દાસ પ્રભુના ગાઈડન્સમાં ચાલી રહ્યો છે અને મારું નામ દેવલ છે. સો લેટ્સ બિગિન વિથ 16 ચેપ્ટર. તો આપણે જોયું હતું કે એક નાનું રીકેપ લઈ લે પેલાના બધાના ચેપ્ટર્સના, અમુક ચેપ્ટર્સના, તો આપણને આ કન્ટિન્યુટી ખબર પડશે 16 ચેપ્ટર શેનો છે. સો આપણે 15 ચેપ્ટરમાં આપણે જોયું હતું કે ગઈકાલે આપણે વૃક્ષ જોયો તો ભૌતિક જગતનો વૃક્ષ કેવો હોય છે, એમાં કેવી રીતે આપણે બધા ગૂંથવાયેલા હોય છે સકામ કર્મોથી, બધા ઈચ્છાઓથી, ઇન્દ્રિય તૃપ્તિઓના કારણે આપણે બધા એ વૃક્ષના અંદર ગૂંથવાયેલા છે. અને ઉપર આપણે જોયું તો એ વૃક્ષના ઉપર સૌથી મૂળમાં હતા બ્રહ્માજી, અને પછી દેવી દેવતાઓ હતા, પછી વચલા આપણે બધા મનુષ્ય જીવ હતા, અને પછી નીચેની બધા અસુરી પ્રવૃત્તિના અને પશુગણીઓ એવી હતું. પછી આપણે 9th ચેપ્ટરમાં આપણે જોતા દેવી દેવતાઓના બધા ક્વોલિટીઝ, દેવો અને અસુરના બારામાં જોયું હતું આપણે. અને 14મા અધ્યાયમાં આપણે જોયું કે કેવા આપણે કાર્યો કરે છે 3 ગુણના અંદર, સત્વગુણના, રજોગુણમાં અને તમોગુણમાં. પછી સત્વગુણમાં કાર્ય કરે છે તો એ જે આધ્યાત્મિક રસ્તો છે જેમાં પ્રોગ્રેસ કરી રહ્યા છે, સ્પિરિચ્યુઅલ લાઈફમાં પ્રોગ્રેસ કરી રહ્યા છે, અને એ મુક્તિના માર્ગે જઈ જ્ઞાન લઈને. પછી અને રજોગુણી અને તમોગુણી એને તો પોસિબલ જ નથી કે એ લોકો એમને મુક્તિ મળશે, કારણ કે એ લોકો પોતાના મન ધાર્યું ક્રિયા કરે છે, એ લોકો જ્ઞાન લેતા નથી, આધ્યાત્મિક જ્ઞાનમાં આવતા નથી. તો એટલે આપણે હવે આ 16મા અધ્યાયમાં જોશું કે દેવી પ્રકૃતિના લોકો અને એમાં કેવા ગુણો હોય છે, એના કેવા સ્વભાવ હોય છે, અને જે આસુરિક પ્રવૃત્તિના હોય છે એ લોકોના શું ગુણ હોય છે અને એ લોકોનું શું થવાનું હોય છે, એના શું ફાયદા અને નુકસાન આપણે જોશું. તો આપણે જોઈ શકીએ જે દિવ્ય પ્રકૃતિ કે ગુણાતીત સ્વભાવમાં હોય છે તો તે મુક્તિના માર્ગમાં આગળ વધે છે અને પ્રગતિ કરે છે, અને ભક્તિ કરીને એ લોકો ભગવાનને પામી શકે છે. તો આપણે ક્વોલિટીઝ આજે જોશું, બધા દૈવિક ક્વોલિટી અને આસુરિક ક્વોલિટી. એક સેકન્ડ સ્ક્રીન શેર કરું. તો આજે છે 16મો અધ્યાય, દેવી તથા આસુરી સ્વભાવ. તો હવે આપણે પેલા જોઈએ કે જે સોરી એક સેકન્ડ તો હા, તો આપણે વર્ણાશ્રમ ધર્મ જોઈએ છે. તો વર્ણાશ્રમ ધર્મ કેમ બન્યો હોય છે? તો વર્ણાશ્રમ ધર્મ એટલે બને છે કે સોસાયટીમાં એકદમ શાંતિ બની રહે ને બધું વ્યવસ્થિત ચાલી રહે. વર્ણાશ્રમ ધર્મ એટલે નથી કે જાતિવાદ થઈ જાય. હવે એવું જાતિવાદ થઈ ગયું છે કે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ જ કહેવાય છે, ક્ષત્રિયનો પુત્ર ક્ષત્રિય જ કહેવાય છે, ને એ જ કાર્ય કરે છે. પણ એકચ્યુઅલી વર્ણાશ્રમ કેમ ભગવાને ક્રિએટ કર્યું હતું કે જેના જે ગુણ છે એ હિસાબે એ વર્ણમાં એ જઈ શકે છે. તો આપણે ટોપમોસ્ટ જોઈએ છે કે બ્રાહ્મણા હોય છે, પછી ક્ષત્રિય, પછી વૈશ્ય, પછી શૂદ્ર. તો બ્રાહ્મણા કેમ ટોપમાં હોય છે? કારણ કે એ બધાને જ્ઞાન આપે છે, ક્ષત્રિયોને પણ જ્ઞાન આપે છે, વૈશ્યને પણ અને શૂદ્રને પણ. એ લોકો જે બ્રાહ્મણનું સાંભળીને પછી એવી રીતે જીવન જીવે છે. પણ બ્રાહ્મણ કરતા શ્રેષ્ઠ કોણ છે? તો બ્રાહ્મણ કરતા જે સંન્યાસ લે છે, જે સંન્યાસી હોય છે, જે બધું ભૌતિક કાર્યોને બધું ત્યાગી દે છે, જે સંસારનું બધું ત્યાગે છે, એને સંન્યાસી કહેવાય છે. તો એ સંન્યાસી પણ બ્રાહ્મણ કરતા ટોપમોસ્ટ કહેવાય છે. કેમ? કારણ કે બ્રાહ્મણ પણ એમને ગુરુ માને છે. જે સંન્યાસીઓ છે એ એકચ્યુઅલ ગુરુ હોય છે, જે બીજા બ્રાહ્મણોને પણ માર્ગદર્શન આપે છે. તો એ આધ્યાત્મિક ગુરુ ક્યાં હોય છે? તો સંન્યાસી જે હોય છે, જે બધું ત્યાગી દે છે સંસારિક જીવન. તો અહીંયા આપણે જોશું સ્ટાર્ટિંગમાં બધી આપણને જે ફર્સ્ટ શ્લોક છે એમાં બધા ક્વોલિટી છે, પેલાથી ત્રીજા શ્લોકામાં. તો કયા આમાં તો વધારે ક્વોલિટી છે. તમે જયારે અનુવાદ અને ભાવાર્થ વાંચો બુક ખોલીને, તો અહીંયા આપણે અમુક ઉપાડી છે દૈવિક પ્રકૃતિની ગુણાતીત ગુણો કે અથવા ગુણાતીત ગુણો. ગુણાતીત એટલે જે 3 ગુણોથી પણ પરે છે. તો જે સંન્યાસી હોય છે, જે આધ્યાત્મિક ગુરુ હોય છે, તો એ લોકો તો ગુણાતીત હોય છે. એ લોકો આ 3 ગુણોથી પણ પરે હોય છે. એ લોકો સત્વ, રજો કે તમોમાં નહીં, એ લોકો શુદ્ધ સત્વમાં હોય છે. તો એ લોકો અહીંયા જે દર્શાવે છે તો એ આધ્યાત્મિક સમજના જે છે પ્રગતિ એમાં કરવા માટે છે. અને ગુણાતીત ગુણો તરીકે આપણે સમજશું તો એનાથી શું થાય છે? આપણે ભૌતિક જગતથી આપણે મુક્ત થઈ શકશું અગર આપણે આ ગુણો આપણને આપણામાં આવી જાય તો. આમાં છે પહેલા તો નિર્ભયતા એટલે અભયમ.
તો અભયમ એટલે નિર્ભયતા કેમ? તો જ્યારે કોઈ સંન્યાસ લે છે તો એને એ વિચારવું ના જોઈએ કે હવે મને મારી રક્ષણ કોણ કરશે, મને કોણ પ્રોટેક્ટ કરશે, મારું શું થશે, મારા ફેમિલીનું શું થશે, મારા સંતાનનું શું થશે, મારી પત્નીનું શું થશે, કે મારા ઘરવાળાનું શું થશે. અગર એ એવા વિચાર કરે છે તો એ સંન્યાસ ના લઈ શકે. તો એટલે જ્યારે કોઈ સંન્યાસ લે છે તો એ એકદમ ફૂલ કોન્ફિડન્સ હોય છે કે ભગવાનના જે એમની ભગવાનના કૃપાથી જ આગળ વધશે. એટલે ભગવાનની જ કૃપાથી એ ભગવાન ઉપર એકદમ ફૂલ ભરોસો છે, ફૂલ શ્રદ્ધા છે કે જે પણ થશે ભગવાન જોઈ લેશે. પણ એવી રીતે નહીં કે હવે મારું કોણ રક્ષણ કરશે, કે મને કોણ મારું કોણ ધ્યાન રાખશે. એવી રીતે નહીં. કારણ કે કોઈના ઉપર નિર્ભર નથી હોતા, કોઈના ઉપર આધાર નથી હોતા. સંન્યાસી એવા હોવા જોઈએ કે કોઈના ઉપર નિર્ભર ના રહે અને કોઈ પણ આધાર વગર એ જીવન જીવે તો એને સંન્યાસી કહેવાય છે. ખાલી આપણે હમણાં અહીંયા હા, તો ખાલી ભગવાનની કૃપા ઉપર ભગવાનના મરસી ઉપર જ જીવે છે. અને અગર એ ઘણા જંગલમાં પણ જાય છે, એકદમ અંધકાર, એકદમ ડાર્ક ડેન્સ ફોરેસ્ટમાં પણ કે જંગલમાં જાય છે તો પણ એને ભય નથી લાગતો. કારણ કે એને ખબર છે કે ભગવાન એમની ધ્યાન રાખશે. તો એ એવા સંન્યાસી હોવા જોઈએ. જેમ આપણે જોઈએ તો ભરત મહારાજની સ્ટોરી, ભરત મહારાજ પણ એકલા વયા ગયા હતા જંગલમાં. એ તો સતયુગની વાત છે. પણ હવે કલયુગમાં તો ઓબ્વિયસલી જંગલ તો એવા સંન્યાસી હોય છે કે જેને ભગવાન પર પૂરો ભરોસો છે. પછી અહીંયા છે કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ, એટલે આપણે આધ્યાત્મિક જ્ઞાન વધારવાનો. તો એ કેવી રીતે આપણે વધારી શકીએ છીએ? તો જયારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, ભાગવત વાંચીએ છીએ, આપણે જે આચાર્ય છે, જે બધા બોનોફાઇડ છે, જે પરંપરામાં આવે છે, તો 4 પરંપરા જે આપણે કીધી એમાંથી અગર જે આચાર્ય આવે છે એમાંથી આપણે સાંભળે છે, એમનાથી સાંભળે છે, એમના શરણે જાય છે, તો આપણું આધ્યાત્મિક જ્ઞાન આગળ વધે છે. તો આવા સંન્યાસી શું કરે છે? તો એ લોકો ભિક્ષા માંગે છે ઘરે ઘરે જઈને. પણ એ ભિક્ષા કેમ માંગે છે? પોતાના માટે ખાવા પીવા માટે નહીં ખાલી, પણ જ્ઞાન દેવા માટે, કે જે બીજા લોકો છે જે આ બધા ગ્રસ્ત જીવનના છે, જે ભૌતિક કાર્યોમાં જે ફસાયેલા છે, એ લોકોને જ્ઞાન આપવા માટે કે તમે પણ આધ્યાત્મિક રસ્તા ઉપર આવો. કારણ કે આપણી હ્યુમન લાઈફ આપણે જોઈ ગઈકાલના ચેપ્ટરમાં કે આપણે આ જે મનુષ્ય જીવન મળ્યું છે શેના માટે મળ્યું છે? કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે મળ્યું છે. તો આપણે એમાં આગળ વધવું જોઈએ. તો એટલે એ લોકો ભિક્ષા કેમ માંગે, ભિક્ષા પર કેમ જીવે છે? કારણ કે એવી રીતે એ લોકો જ્ઞાન આપી શકે, ભગવાનનું નામ પ્રચાર કરી શકે અને બધાને ભગવાનના માર્ગે લઈ આવી શકે. પછી છે દાન. તો દાન છે આ ગ્રહસ્થ જીવન માટે છે. તો ગ્રહસ્થ જીવનમાં જે કાર્ય કરતા હોય આપણે, તો એમાંથી આપણે દાન એટલે ભગવાન માટે દાન કરવું જરૂરી છે. તો એકચ્યુઅલી તો કીધું છે કે 50% જે આપણી ઇન્કમ હોય એ આપણે દાન કરવી જોઈએ. પણ આપણા જેટલી પણ કેપેસિટી છે એટલી આપણે દાન કરવું જોઈએ. તો એનાથી શું આપણે સુકૃતિ મળે છે ને આપણા સકામ કર્મ થાય છે, અકર્મ થાય છે. પણ ભગવાન માટે આપણે અગર દાન આપે છે તો એ અકર્મ થાય છે. પણ આપણે અગર જો આવા ગરીબોને દાન આપે છે, કોઈકને ખાવાનું આપી દે છે, કોઈક માટે પૈસા આપી દે છે એજ્યુકેશન માટે, કે હોસ્પિટલમાં મેડિસિન કે આપણે હેલ્પ કરે છે, તો એ પુણ્ય કહેવાય છે. પણ એનાથી શું થાય છે? એમાં પણ તમે કર્મમાં બંધાવો છો, કે પછી તમારે પાછું જીવન લેવું પડશે કે તમને એ પાછા એવી રીતે પૈસા આપે, કે તમને એવી રીતે ચેરિટી મળે. તો એટલે અહીંયા કહે છે કે ભગવાન માટે આપણે દાન કરતા હોય તો એ બધું ઓટોમેટિકલી એ બધું થઈ જાય છે કાર્ય. તો અહીંયા કહે છે હવે સ્ટડી ડિટર્મિનેશન, કે સ્થિર નિશ્ચય. તો સ્થિર નિશ્ચયથી આધ્યાત્મિક પથ ઉપર ચાલતા હો તો એકદમ સ્થિર નિશ્ચય હોવો જોઈએ, કે અગર એમ નહીં કે હવે કઈ મને ચેન્જીસ આવતા નથી, કઈ પ્રોગ્રેસ લાગતું નથી, કે કંટાળો આવે છે તો મૂકી દે, કંઈક સ્ટ્રગલ આવે છે, કે કંઈક ટ્રબલસમ થાય છે, કે સવારના વહેલું સવારના 4:30 વાગે ઉઠવું પડે છે, મંગલ આરતી કરવી પડે છે, 3 વાગે ઉઠીને નાહવું પડે છે, ઉપવાસ રાખવા પડે છે. તો એટલે જરાક ડિફિકલ્ટ પ્રોસેસ છે. તો એમ નહીં કે હવે પ્રોગ્રેસ થતી નથી, કે રસ આવતું નથી તો હવે મૂકી દેવાનો, તો એ ખોટી વાત છે. તો એકદમ ડિટર્મિન, એકદમ દૃઢ નિશ્ચય હોવો જોઈએ, ભગવાન ઉપર એકદમ શ્રદ્ધા હોવી જોઈએ, કે આપણે જે આ પથ ઉપર ચાલ્યા છે એ આગળ જઈને આપણને જ ફાયદો મળવાનો છે અને ટાઈમ લાગશે. તો એટલે પેશન્સ હોવું જરૂરી છે આમાં. પછી છે બલિદાનનું પ્રદર્શન. તો અહીંયા કલયુગમાં તો આપણો એક જ બલિદાન કીધો છે, તો એ છે નામ જાપ, કે જાપ માળા કરવાની છે, આપણે 16 માળા કરવાની છે. એ આ કલયુગનું બલિદાન છે. હરિનામ સંકીર્તન એ આપણું બલિદાન આપ્યું છે કલયુગ માટે. પછી સરળતા, એકદમ સિમ્પ્લિસિટીથી રહેવાનું છે, કે આપણે કઈ ભૌતિક કમ્ફર્ટ લાઈફસ્ટાઈલ કે એવા માટે નથી જીવવાનું. તો એમાં પાછા આપણે બધા બંધાય છે. પછી અહિંસા. અહિંસા અહીંયા મેં પહેલા પણ આ પોઈન્ટમાં આપણે ડિસ્કસ કર્યું કે અહિંસા એટલે 3 જાતની છે, કે આપણે તો એક તો નોનવેજ નથી ખાવાનું, એ એક છે. કારણ કે આપણે અગર હિંસા કરીએ છીએ, પશુઓને મારે છે, તો આપણે એ લોકોની જે લાઈફની પ્રગતિ છે એ આપણે રોકી રહ્યા છે. તો એ આપણે રોકવાની નથી. અને બીજું છે કે કોઈક ભક્તિ કરતું હોય એને પણ રોકવું ના જોઈએ, તો એ પણ હિંસા કહેવાય છે. અને ત્રીજી છે કે જેમ પ્રભુપાદ કીધું હતું કે એડમિનિસ્ટ્રેશન લેવલ ઉપર હિંસા ચાલે,
કારણ કે જેમ ભગવાને અર્જુનને કીધું કે ધર્મ માટે એ અધર્મીઓને નાશ કરતો તો એ હિંસા ચાલે છે. તો આપણે આપણા લેવલમાં એ હિંસા નથી કરવાની, પણ ટોપ લેવલમાં જેમ હવે સોલ્જર્સ છે, આપણા જે સૈનિકો છે, તો એ લોકો તો લડવું પડશે નહીં કે આ તો અહિંસા છે એટલે આપણે મૂકી દઈએ. તો આ 3 ટાઈપ્સની અહીંયા અહિંસાનું ડેફિનેશન છે. પછી ક્રોધ અને દ્વેષથી આપણે મુક્ત થવાનો છે, કે ઘૃણાથી કરવાની, કે કોઈકથી આપણે જેલસી નથી ફીલ થવાની કરવાની. તો એ આપણે બધું અટકાવે છે, એ આપણે કર્મમાં બંધાય છે. અગર આપણને ક્રોધ આવે છે, લોભ આવે છે અને આવી રીતે ઈર્ષા આવે છે, તો એ આપણું પતન થાય છે આત્માનું. પછી સત્ય ટ્રુથફુલનેસ. તો અહીંયા ટ્રુથફુલનેસ એટલે સત્યતા એટલે એ શું છે કે આપણા ફિલોસોફી માટે આપણે કંઈક સાચું જે સત્ય છે એને જરાક આપણે ટ્વિસ્ટ કરી નાખે છે. તો અહીંયા એક્ઝામ્પલ આપીશ, જેમ મહાત્મા ગાંધી બુક લખી હતી, એક્સપેરિમેન્ટ વિથ ધ ટ્રુથ. તો એક્સપેરિમેન્ટ વિથ ધ ટ્રુથ એટલે જે ટ્રુથ છે, જે સત્ય છે, એ સત્ય જ રહેવાનું છે. સત્યને તમે કંઈ બદલી ના શકો કે કંઈ એક્સપેરિમેન્ટ ના કરી શકો. તો એ સત્યને ટ્વિસ્ટ કરવાની જે કોશિશ કરે છે પોતાના ફાયદા માટે, તો એ અહીંયા ખોટું કહે છે. તો એકચ્યુઅલી સત્ય એટલે જે સત્ય છે, જે એઝ ઇટ ઇઝ છે એવી રીતે તમને દર્શાવવાનું છે. તો આપણે જે ભગવદ્ ગીતા છે એ પરંપરામાંથી આવે છે, અને એઝ ઇટ ઇઝ જેમ છે એ સત્ય બોલાય છે. તો પણ તમને માર્કેટમાં એટલી બધી ભગવદ્ ગીતા મળશે, એટલી હજારો કોમેન્ટ્રીઝ મળશે ભગવદ્ ગીતા પર, કે જે પોતાની ફિલોસોફી પોતાના માટે એ લોકો ફિલોસોફી ટ્વિસ્ટ કરીને આપી દીધી છે. હજી એક એક્ઝામ્પલ છે, નામ નહીં લઈ, પણ એમને પણ એક બુક લખી છે અને એ બહુ પ્રખ્યાત છે વ્યક્તિ. એમના ઉપર તો આખો એક અલગ જ કાસ્ટ ચાલી રહ્યું છે, સબકાસ્ટ ચાલ્યું છે. એ કહે છે કે અકોર્ડિંગ ટુ મી રામ અને કૃષ્ણ, એવી એમને બુક લખી છે, અકોર્ડિંગ ટુ મી, અને લોકો એ વાંચે પણ છે. તો એ અકોર્ડિંગ ટુ મી તમે કોણ છો રામ અને કૃષ્ણને સમજવા માટે? જ્યાં સુધી તમે ભક્તિ ના કરી શકો, જ્યાં સુધી તમે કોઈ ગુરુના શરણે નથી આવ્યા, આ 4 સંપ્રદાયના પરંપરામાંથી તમે અગર ગુરુના શરણે નથી આવતા, ભક્તિ નથી કરતા, ત્યાં સુધી તમને કૃષ્ણ કે રામ કોણ છે સમજાશે જ નહીં. તો આવા જે પ્રવૃત્તિના લોકો હોય આવી રીતે બુક્સ લખે અને બીજા લોકોના માઇન્ડ વોશ, બ્રેન વોશ કરી રહ્યા છે. તો સત્યને તમે ચેન્જ ના કરી શકો. સત્ય છે એ સત્ય જ રહેવાનું છે. પછી છે તમામ જીવન સંસ્થાઓ માટે કરુણા. તો કરુણા તો બધા માટે. જેમ આપણે ભક્તિ કરે છે તો ઓટોમેટિક આપણામાં એ બધી ક્વોલિટીઝ આવે છે, કે આપણને ખબર છે, કારણ કે બધા જીવોમાં પરમાત્મા વસે છે. તો આપણે જોયું કે પંડિત સમાદર્શન, કે બધાને એ એક સમાન જોઈએ છે, કે કારણ કે એને ખબર છે ચંડાલમાં પણ પરમાત્મા છે, અને બ્રાહ્મણમાં એ પરમાત્મા છે, કૂતરામાં એ પરમાત્મા છે, હાથીમાં અને ગાયમાં પણ પરમાત્મા છે. બધાને સેમ રીતે જોડે છે. પછી અહીંયા છે સ્વચ્છતા. સ્વચ્છતા તો બહારની તો છે જ, કે આપણે એટલીસ્ટ 2 ટાઈમ નાહવું જોઈએ, સારા કપડાં પહેરવું જોઈએ, તિલક, કંઠી માળા એ બધું હોય છે. પણ બીજી સ્વચ્છતા શું છે? તો અંદરની સ્વચ્છતા, કે આપણે જયારે માળા કરીએ છીએ તો આપણી અંદરથી આપણે ક્લિન્સ થાય છે, આપણે સાફ થાય છે, આપણું મન સાફ થાય છે. પ્રસાદ જયારે આપણે ગ્રહણ કરીએ છીએ તો આપણું એકચ્યુઅલી બધું સાફ થાય છે, પાપ કર્મોથી આપણે મુક્ત થાય છે. અને બીજી સ્વચ્છતા છે કે આપણે પછી જે ધંધો કરતા હોય, જે બિઝનેસમાં હોય, તો બ્લેક માર્કેટિંગ કે કાળા પૈસા કે કાળો ધંધો એ નથી કરવાનો. તો એ પણ સ્વચ્છતા હોવી જોઈએ આપણા બધા કર્મોમાં પણ. તો આ બધા પોઈન્ટ્સ છે. પછી હા, સેલ્ફ કંટ્રોલ. સેલ્ફ કંટ્રોલમાં પણ એક પોઈન્ટ આપ્યો હતો કે આપણે જે સેન્સ ગ્રેટિફિકેશન છે, આપણે ઇન્દ્રિય તૃપ્તિઓ છે, તો એ પણ કંટ્રોલ્ડ વેમાં કરવાનું છે. તો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે મેરેજનું. તો આપણે લગ્ન પણ એક સેક્રિફાઈસ કહેવાય છે, એક યજ્ઞ છે. તો લગ્ન કેમ કરાવે છે? તો કૃષ્ણ ભાવનામૃતનો સંતાન હોવો જોઈએ. એના માટે તમારે જે પતિ પત્ની છો, તમે ઘર એક મંદિર જે રીતે બનાવીને આપણે ભક્તિ કરવાની છે, મળીને ભક્તિ કરવાની છે. એમને કે સેન્સ એન્જોયમેન્ટ માટે આપણે લગ્ન કરી રહ્યા છે, કે એટલે પછી બધા હવે કોન્ટ્રાસેપ્ટિવ્સ યુઝ કરે છે, અબોર્શન થાય છે, લિવ ઇન રિલેશનશિપમાં આવે છે. તો એ બધું અગેન્સ્ટ છે, આ બધું શાસ્ત્રના અગેન્સ્ટ છે. તો એના માટે લગ્ન નથી કરવાનું, પણ સેન્સ કંટ્રોલ માટે. એટલે જયારે આપણે કંટ્રોલમાં આવે છે, એટલે કહે છે કે વર્ણાશ્રમમાં 25 વર્ષ બ્રહ્મચારી હોવું જોઈએ, પછી બ્રહ્મચારી, પછી ગ્રહસ્થ જીવન. તો ગ્રહસ્થ જીવન એના એન્જોયમેન્ટ માટે નથી, એક કંટ્રોલ્ડ વેમાં જીવન જીવવાનું છે. એના માટે છે, કે અનિયંત્રિત જાતીય જીવન માટે નથી. તો આ બધા મેથડ્સ છે. તો અહીંયા સેલ્ફ કંટ્રોલ આવે છે. અને આમાં પણ હજી એક એક્ઝામ્પલ છે. તો જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા, તો એ એકદમ ઉચ્ચ કોટીના સંન્યાસી આવ્યા હતા. આપણે ગઈકાલના ચેપ્ટરમાં સ્ટાર્ટિંગમાં જોયું કે ચૈતન્ય મહાપ્રભુ કોણ હતા, કેમ આવ્યા હતા, સોરી 14th ચેપ્ટરમાં. તો એ કેમ આવ્યા હતા? તો એ સંન્યાસી કેવી રીતે જીવવું જોઈએ, સંન્યાસનું જીવન કેવું હોવું જોઈએ, એ શીખાડવા માટે આવ્યા હતા, એક્ઝામ્પલ સેટ કરવા આવ્યા હતા. તો એ એટલા સ્ટ્રિક્ટ સંન્યાસી હતા કે જયારે લેડીઝો હતી, જે
સ્ત્રીઓ હતી જેમની ભક્ત હતી, તો એ લોકો પણ આમ નજીક ના જઈ શકે વંદન કરવા માટે, એ લોકો પણ દૂરથી પ્રણામ કરવું જોઈએ. એનો મતલબ એ છે કે સંન્યાસી એમ નહીં કે સ્ત્રીઓથી ઘૃણા કરતા હતા એના માટે, પણ એ એવું એમને એક્ઝામ્પલ સેટ કર્યું હતું કે કોઈ સ્ત્રી નજીક ના આવી જોઈએ કોઈ પણ સંન્યાસીથી. દૂરથી તમે વંદન કરો, તમને ભક્તિ કરવી કરો, પણ નજીક ના આવવું જોઈએ. એ એમની ક્રાઇટેરિયા હતી. એટલા ટોપમોસ્ટ સંન્યાસી હતા. તો એમાં એમના સાથે જે બધા કોન્ફિડેન્શિયલ એસોસિએટ, જે એમના ક્લોઝ એસોસિએટ હતા, એમાં હતા એક છોટા હરિદાસ ઠાકોર. ઓલા હરિદાસ ઠાકોર નહીં, જે નામાચાર્ય છે, જે 22 કલાક નામ જાપ કરતા હતા, એ નહીં, આ બીજા છે, છોટા હરિદાસ ઠાકોર કહે છે ને. તો એ પણ એકદમ ક્લોઝ એસોસિએટ ચૈતન્ય મહાપ્રભુના, જેમનો જે સંઘ હતો એમાંથી એકદમ ક્લોઝ પાર્ષદ હતા. તો એમાંથી શું થયું, છોટા હરિદાસ ઠાકોરને એક સ્ત્રી ને એકદમ કામુક નજરથી જોઈ અને ચૈતન્ય મહાપ્રભુને ખબર પડી ગઈ. તો એમને તરત જ એમને એમના સંઘથી બહિષ્કાર કર્યો કે હવે તું અમારા સંઘમાં જોડાઈશ નહીં, તું નીકળી જા. તો એટલે એ સંન્યાસી એમ કહેવાય છે શાસ્ત્રમાં કે અગર સંન્યાસીને કોઈ સમૃદ્ધિ કે આનાથી પૈસાથી કઈ મતલબ નથી, એ લોકોને સંપત્તિથી કઈ મતલબ નથી, ધનથી કઈ મતલબ નથી, સ્ત્રીઓથી પણ મતલબ ના હોવું જોઈએ. અને જો અગર એ લોકોને મતલબ થયું આથી, ભલે એ લોકો એન્જોય સેન્સ એન્જોયમેન્ટ ના કરવું હોય, પણ મનથી પણ અગર એ લોકો વિચારે છે તો એ પણ બહુ ખરાબ કહેવાય છે કે એના કરતા તમે લોકો સુસાઇડ કરી લો. એવી રીતે સંન્યાસી એવા એમ કહેવાય છે, શાસ્ત્રમાં લખ્યું પણ છે કે અગર આવા સંન્યાસીને આવા વિચાર આવે સંપત્તિ માટે કે સ્ત્રીઓ માટે, ખાલી વિચાર પણ આવે તો પણ એ પણ તમારે એના કરતા સુસાઇડ કરી લેવું બેટર છે. તો અને છોટા હરિદાસ ઠાકોરે પોતે જઈને સુસાઇડ કર્યું હતું. પણ એની આગળની પછી આગળની સ્ટોરી અલગ છે. એ તમે લેવલ 2 માં આવશો ને આગળ વધશો તો તમને આખી ડિટેલમાં સ્ટોરી આવશે. તો એટલે સેલ્ફ કંટ્રોલ એવું હોવું જોઈએ, પ્યોરિફિકેશન એવું હોવું જોઈએ, આપણું ક્લેનલીનેસ એવું. અગર સંન્યાસી જેવું જીવન જોઈએ તો આપણે ગુનાતીત કહેવાય છે. લેડીઝો માટે સંન્યાસ નથી પ્રેસ્ક્રાઇબ, પણ અગર સંતાન હોય ને એ લોકોને સંન્યાસ લેવો હોય તો એ લોકોને એન્કરેજ કરવાનું, એ લોકોને રોકવું ના જોઈએ. એમ કહે છે કે કૃષ્ણ કોન્શિયસ અગર તમારા છોકરાઓ કૃષ્ણ ભાવના અમૃત થાય છે તો એ માતા પિતા બહુ ધન્ય હોય છે. અને જે આમાં આવી જાય છે તો એ લોકોને તો જનરેશન જે પૂર્વજો છે એમને પણ મુક્તિ મળે છે, જે કૃષ્ણ કોન્શિયસનેસમાં જે અગર દીક્ષા લે છે ને ભક્તિમાં આગળ વધે છે. તો હવે જો આપણે આસુરિક પ્રવૃત્તિના કેવા હોય છે, રાક્ષસી પ્રકૃતિના કેવા હોય છે, તો એ લોકોની કેવી પ્રકૃતિ હોય છે, તો ભગવાનના નામમાં કોઈ શ્રદ્ધા જ નથી હોતી. એ લોકોને લાગે છે કે ભગવાન જો કંઈ છે જ નહીં, આ જે ભૌતિક જગત છે એ જ બધું છે, એમાં જ બધું આપણે કરવાનું છે ને છૂટવાનું છે, બીજું કાંઈ છે નહીં. ભગવાન નથી, કોઈ આધાર નથી, આ બધું એમને ફરી રહ્યું છે. જેમ ડાર્વિન્સ થિયરી હતી કે બિગ બેંગ થિયરી હતી, બે ગ્રહો આવ્યા, બે ના વચ્ચે કંઈક આવી રીતે ટકરાના અને પછી એમાંથી આ બધી પ્રકૃતિનું નિર્માણ થયું છે. તો એ બધી રોંગ થિયરી છે. તો એ લોકોને એમ જ લાગે છે કે આ બધું એના મેળે જ ચાલી રહ્યું છે, સૂર્ય એના મેળે આવી રહ્યું છે, અર્થ પણ એના મેળે ફરી રહ્યું છે. એટલે એમાં કઈ કોઈ કંટ્રોલર નથી, કોઈ પ્રોપ્રાઇટર નથી, કે કોઈ ઓનર નથી, કોઈ કંટ્રોલ નથી કરી રહ્યું, કોઈ સુપ્રીમ પાવર નથી. તો એ લોકોને તો શ્રદ્ધા જ નથી, વિશ્વાસ જ નથી કે ભગવાન જેવું કઈ હોય છે. પછી બીજું છે અજ્ઞાનતા, કે આત્માનો અસ્તિત્વનો કોઈ વિશ્વાસ નથી ને, કારણ કે અજ્ઞાનતા કહેવાય છે. ઇગ્નોરન્સ એટલે અજ્ઞાનતા છે, કારણ કે શાસ્ત્ર કોઈ દિવસ વાંચ્યા નથી, ભગવદ્ ગીતા કોઈ દિવસ ખોલી નથી, ભાગવતમ સાંભળ્યું નથી, તો એ લોકોને વિશ્વાસ જ નથી. શાસ્ત્ર કોઈ દિવસ જોયા નથી ને એમના પર વિશ્વાસ જ નથી. તો એ લોકોને એમ જ લાગે છે કે મનનું બધું ધાર્યું છે કે આત્માનું કઈ અસ્તિત્વ નથી, આપણે અહીંયા બસ એક જીવન મેળવ્યું છે, એ જીવવાનું છે, જેટલું તમે જલસા કરો, એના પછી આપણે કઈ છે જ નહીં. તો એ બધું ખોટું છે, કારણ કે શાસ્ત્ર વાંચ્યા નથી, કોઈ ફિલોસોફી જ નથી વાંચી, એકચ્યુઅલ શાસ્ત્રની કઈ નોલેજ જ નથી લીધું, રિયલ નોલેજ નથી, તો પછી આવા બધા તર્ક વિતર્કના એ લોકો ડાયલોગ્સ મારે. પછી એ લોકોને પોતા ઉપર ગર્વ હોય છે, જે પણ કાર્ય કરે છે પોતા ઉપર ગર્વ હોય છે. જેમ કંસ હતો, દુર્યોધન હતા, એ લોકોને પોતા ઉપર જ અભિમાન હતું. પછી ઉગ્રતા હોય છે, કે વધુ જોઈએ છે, કે જેટલું જોઈએ એટલું ઓછું છે. જેટલી સ્ત્રી, કોઈ પણ સ્ત્રી ગમે તો બસ એ આપણે પોતાની હોવી જોઈએ, કાંઈ પણ કોઈનો રાજ્ય દેખાય તો એ પોતાનો હોવો જોઈએ. તો એવા બધા એ ઉગ્રતા ને એવા, અને ના મળે તો એક ગુસ્સો આવે છે, અને કઠોર હોય છે. એ લોકોને કઈ કરુણા નથી, કોઈ પ્રાણીઓથી, કોઈ પશુઓથી, કે કોઈ વ્યક્તિથી કરુણા નથી. જે એમના નીચે હોય છે તો એમને દબાવવાની કોશિશ કરે છે, અને પોતે જ એમ સમજે કે પોતે જ ભગવાન છે, પોતે જ મહાન છે, પોતે જ ઇમ્પોર્ટન્ટ છે. તો એ લોકો એટલે વિચારે છે કે બધાને હા, પ્રખ્યાત થવાની ઈચ્છા હોય છે, કે બધા જ એ લોકોને જ પૂજા કરે, એ લોકોને જ માને, માન સન્માન આપે. પછી અન્ય લોકો પાસેથી આદરની માંગ હોય છે,
અને પછી શાસ્ત્રોનું પાલન તો ન કરો અથવા માનશે નહીં. હા, તો એ લોકો શાસ્ત્રોનું પાલન પણ નથી કરતા અને માનતા પણ નથી. તો આ બધા કેવા હોય છે, એ આ આસુરિક પ્રવૃત્તિના હોય છે. એ લોકોને ખબર જ નથી કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. એ લોકો બસ પોતાનું મન ધાર્યું કરે છે કે મારા હિસાબેથી આ જ સાચું છે, આ જ બરાબર છે. તો જ્યારે ઇન્ડિયાની ઇન્ડિપેન્ડન્સ થવાની હતી, ભારતને સ્વતંત્રતા મળવાની હતી, તો ત્યારે જ્યારે ડિક્લેર થતું હતું કે આ સેક્યુલર સ્ટેટ થશે કે સેક્યુલર કન્ટ્રી, તો ત્યારે પ્રભુપાદે ઘણા લેટર્સ લખ્યા હતા જવાહરલાલ નહેરુને કે તમે આને સેક્યુલર નહીં બનાવો. આપણી ભારત છે, આપણું આ બધું વૈદિક કલ્ચર છે, આપણી આ સંસ્કૃતિ છે, એને તમે ચેન્જ નહીં કરો. જો તમે આ લઈ આવશો સેક્યુલરિઝમ, તો તમે આખું આ જે ફાઉન્ડેશન છે આપણું ભારતનું, જે સંસ્કૃતિ છે, એ નષ્ટ થઈ જશે. લોકો બહુ ઓલા થઈ જશે, શું કહેવાય, આસુરિક જેવા થઈ જશે. તમે આ આપણી જે ફાઉન્ડેશન છે એની બદલો, કે આ ભારત છે, આ વૈદિક સનાતન છે, અને આ ભગવાન આ બધું આપણું આ સત્ય છે, એને માનીને ચાલો. તમે જો તો તમે એક બ્રાહ્મણ રાખો, અને તમને જે સલાહ આપે, એમને ગાંધીજીને એવા લેટર લખ્યા હતા કે કારણ કે ગાંધીજી પણ ભગવદ ગીતા વાંચતા હતા, તો એ ગાંધીજીને પણ લેટર્સ લખ્યા હતા કે તમે એક બ્રાહ્મણ સાથે તમે જોડાઓ. જો જોઈએ તો હું તમને આદેશ આપીશ કે હું તમને જ્ઞાન આપીશ, પણ તમે ચાલો સાથે શાસ્ત્રને લઈને ચાલો, ને શાસ્ત્રને લઈને તમે આ ઇન્ડિયાને ચલાવો. પણ કોઈ માયનું નહીં, કોઈ એમના લેટર્સનો જવાબ ના આપ્યો. અને આજે આપણે જોયું છે એનું પરિણામ શું થાય છે ઇન્ડિયામાં, કે સનાતન ધર્મને ડેન્ગ્યુ ને મલેરિયા કહેવાય છે. તો આ બધી પ્રવૃત્તિના જે લોકો હોય, કારણ કે એ લોકોને બસ મન ધાર્યું કરવું છે, પોતાના પાવર માટે કરવું છે, પોતાની ઈચ્છાઓ માટે કરવું છે, એના માટે આખું જે છે આપણી સંસ્કૃતિનું તહેસ નહેસ કરી નાખે છે. તો હવે અહીંયા જો જેમ આ છે, આ લેડી આવી ત્યાં ગરીબ માણસને મદદ કરે છે, તો એ લોકો ખાલી એમના જે નેસેસિટી છે, બોડીની નેસેસિટી છે, જમવાનું જોતું હશે કે કંઈક બ્લેન્કેટ જોતી હશે કે કંઈક દવા જોતી હશે, એના માટે મદદ કરે છે. પણ કાલે કોઈ એને પૈસા આપીને કહેશે કે જા શહેરમાં તને હું પૈસા આપું છું, જા અહીંયા આગ લગાડી દે, અહીંયા નુકસાન કરી દે, પબ્લિક પ્રોપર્ટીનું નુકસાન કરી દે, તો એ લોકો કરી નાખશે, કારણ કે એ લોકોને પૈસાની જરૂર છે. તો આપણે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં જોઈશે, તો આવા લોકો જેને જ્ઞાન નથી, અજ્ઞાન છે, આપણે ભલે મદદ કરતા હશે, સારા મનથી મદદ કરતા હશું, પણ એ પૈસાથી એ લોકો શું કરે છે આગળ જઈને, એ આપણને ખબર નથી. આવી રીતે શહેરો બાળી નાખે છે, ટેરરિઝમ થાય છે. તો હવે તમે સમજી શકો છો કે કેમ આ દુનિયામાં આટલું બધું ટેરરિઝમ શું થાય છે, કેમ આટલું વોર ચાલી રહ્યું છે એક જગામાં. કારણ કે બધા લોકો પોતાના માટે જીવે છે, એ લોકોને પોતાના એક જમીન માટે આટલા બધા લોકોને મારી નાખે છે. તો આ બધી, કારણ કે એ લોકોને જ્ઞાન જ નથી કે આપણે કોણ છે, આપણે ક્યાંથી આવ્યા છે, આપણું એકચ્યુઅલ પર્પઝ શું છે. તો જ્યારે પણ તમે મદદ કરો છો, કોઈ ગરીબની મદદ કરો છો, તો તમે વિચારો, અગર તમે કોઈને દાન કરવું છે, જમવાનું દાન કરવું છે, તો તમે પ્રસાદ આપો. તો એવી રીતે તમે ગરીબને આપો છો, તો તમે ગરીબને પ્રસાદ આપી શકો છો. તો એવી રીતે તમે દાન કરી શકો છો. પણ આવી રીતે જોવું જોઈએ કે અગર તમે પૈસા જેને આપો છો, એ ક્યાં પૈસા વાપરે છે. અગર ખોટી જગ્યાએ વાપરે છે, વ્યસનમાં વાપરે છે, તો એ આપણને પણ એ કર્મ લાગે છે. લોકો કહે છે બહુ જગ્યાએ ગરીબી છે, ભૂખમારી છે, આ છે, તે છે. પણ એ કેમ છે? કારણ કે કોઈને શાસ્ત્રમાં વિશ્વાસ નથી, કોઈને યજ્ઞ કરવા નથી. જે યજ્ઞ આપણને આપ્યું છે, એ યજ્ઞ જ નથી કરવું, નથી કોઈને માળા કરવી, નથી કોઈને વિશ્વાસ રાખવું કે વાંચવું, તો પછી આ દુનિયામાં આ થતું જ રહેશે. અને જ્યાં ગૌની હત્યા થાય છે, તો એ દેશમાં તો આ બધું થવાનું જ છે, આખા દુનિયામાં થવાનું છે. જ્યાં સુધી ગૌ હત્યા બંધ નહીં થાય, દુનિયામાં ક્યાંય પણ શાંતિ નહીં મળે, કોઈ પણ કોનામાં શાંતિ નહીં મળે. તો એટલે અહીંયા છે કે આ દૈવી ને ગુણો ને અસુરી ગુણો, એ આપણે જોયા આવે કેવા હોય છે. તો આપણામાં પણ કેવા કેવા ગુણ છે, એ આપણે જોઈને આપણે પણ કંટ્રોલ કરવાના છે, કે આપણામાં દૈવી ગુણ નો વિકાસ કેવી રીતે કરવાનો, અને આપણામાં જે રાક્ષસી પ્રવૃત્તિ છે, એ કેવી રીતે આપણે હરાવવી. તો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે આપણો સંઘ કેવો હોવો જોઈએ. તો અહીંયા આપ્યું છે કે સારા સફરજન સાથે આપણે અગર સડેલું સફરજન રાખીએ તો શું થાય છે, તો એ પણ બગડી જાય છે. અગર આપણે કચરાના ટોપલામાં જાસ્મીનનું ફૂલ નાખશું, તો કઈ સુગંધિત નહીં થઈ જાય, એ પણ વાસ જ મારશે ને એ પણ સડી જશે. તો આપણો જે સંઘ છે, કેવો સંઘ છે, એ આપણે જાણવું જોઈએ. કે આપણને ભક્તિમાં એન્કરેજ કરે છે, કે આપણને કહે છે હમણાં શું તમે ભક્તિમાં લાગ્યા છો, હજી તો વાર છે, હમણાં તો સાંસારિક જીવન જીવવાનો છે, ટાઈમ છે, એ જલસા કરવાનો ટાઈમ છે. આ તો બધું જ્યારે આપણે વૃદ્ધ થઈ જશું, ત્યારે આપણે
ભક્તિ લેવી જોઈએ. પણ વૃદ્ધ થઈ જશો ત્યારે તમારા તમે બોલી શકવાના છો, તમે ચાલી શકવાના છો, તમે કંઈ કાર્ય કરી શકવાના છો, તમને કંઈ યાદ રહેવાનું છે, તમે કંઈ જોઈ શકવાના છો. આપણને કંઈ ખબર છે વૃદ્ધ અવસ્થામાં આપણી શું હાલત થવાની છે, કે ત્યારે ભક્તિ, ત્યારે કૃષ્ણ ભગવાન યાદ આવવાના છે. જ્યારે આપણે સ્ટાર્ટિંગથી ભક્તિ કરશું તો આપણી પ્રેક્ટિસ થશે, અને જ્યારે આપણું બધું ચાલી રહ્યું છે, હાથ પગ દેખાય છે, બોલાય છે, ને એક્ટિવ છે, તો ત્યારે આપણે ભક્તિ કરવી જોઈએ. કારણ કે આપણે આત્માની છે આ ચીજ. શરીર માટે તો આપણે જીવે જ છે, પણ આત્મા માટે શું છે? આત્મા માટે આપણે કંઈ કરી નથી રહ્યા. અને જો આત્માનું પતન થશે તો પછી આપણે પાછું આ ભૌતિક જગતમાં ફરવાનું જ છે, ફરતા રહેવાનું છે, આવતા રહેવાનું છે. તો અહીંયા આપણો સંઘ કેવો હોવો જોઈએ? તો સંઘ, અગર આવો સંઘ હશે તો આ ખોટો સંઘ છે. ને જો આવો ભક્તિમય સંઘ હશે, સારો સંઘ હશે, તો એ સાચો સંઘ કહેવાય છે. તો બધા જે કહે છે ને કે હમણાંથી ભક્તિમાં લાગ્યા છો, તો આપણે ખાલી સાંભળીને આપણને ખબર છે, કારણ કે આપણે વાંચીએ છીએ, આપણને જ્ઞાન મળે છે, તો આપણને ખબર છે કે આપણે સંઘ કેવા હોવા જોઈએ. તો કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. પછી શુદ્ધિકરણની પ્રક્રિયા. તો હવે આપણે આપણા જે બધા દૈવી સ્વભાવ છે કેવી રીતે આવશે? તો ભક્તિમય સેવા, જેમ આપણે જાપ કરશું, શ્રવણ કરશું, બધી ભગવદ ગીતા ભાગવતમ વાંચશું, શાસ્ત્રો વાંચશું, પછી પ્રસાદનું પણ આપણે સન્માન કરીએ છીએ, અને બધી અલગ અલગ આપણે ભક્તિ કરી રહ્યા છે, મંદિરે જાય છે, આપણે ધામે જાય છે, વોલેન્ટિયરિંગ સર્વિસ આપે છે, ભગવદ ગીતા આપણને બીજાને જ્ઞાન આપે છે. જેમ કે છે માનવ સેવા. તો માનવ સેવા કેવી રીતે કરવાની? તો માનવ સેવા કરો તો આવી રીતે કે બીજા માનવને તમે જ્ઞાન આપી શકો, ભગવાનનું જ્ઞાન આપી શકો, ભગવદ ગીતા આપો, ભાગવતમ આપો, એ લોકોને આ ક્લાસમાં તમે એન્કરેજ કરો, જોઈન કરવાનું, જે લેવલ 1 કોર્સ કરવાનો જરાક ઇન્સિસ્ટ કરો. ભલે પછી એમની મરજી એ લોકો કરે કે ના કરે, પણ તમે અગર એવી રીતે જ્ઞાન આપો છો, તમે પણ એ પ્રચાર કરો છો, તો તમને પણ એ સ્વીકૃતિ મળે છે કે તમે સારા કર્મો કરો છો, તમે ભક્તિ કરો છો, તો તમારી પણ એ ક્લેન્ઝિંગ થાય છે. તો એને માનવ સેવા કહેવાય છે. જે બધાને જ અગર આવું નોલેજ મળી જશે, સાચું જ્ઞાન મળશે, તો દુનિયામાં પછી આવા બધા જે છે ખોટા કામ એ બંધ થઈ જશે. તો જેટલું આપણે કરી શકે એટલું આપણે એન્કરેજ કરવાનું છે લોકોને. અને કોઈકને તમે જમાડવા બોલાવો છો, તો તમે પ્રસાદ ખવડાવો. બીજાના ઘરે જાઓ છો તો પણ તમે એમ હોય, ઘણા એવા ડિવોટીઝ આવે, ક્વેશ્ચન આવે કે હવે અમારે બીજાના ઘરે જવું હોય પણ અમને ના ખાવું હોય તો કેવી રીતે ના પાડે? ખરાબ લાગે, આમ લાગે, તેમ લાગે. તો કહી દેવાનું કે અમે સાત્વિક ભોજન ખાય છે, કાં તો તમે પ્રસાદ બનાવીને લઈ જાઓ, કે હું મારા તરફથી આઈટમ લઈ આવું છું, તમે પછી એવી રીતે જમી શકો, કે બધાને પણ પ્રસાદ બનાવીને તમે પણ પ્રસાદ ખાઈ શકો એવી રીતે. તો અલગ અલગ જ્યાં પણ તમે ઇન્ક્લુડ કરી શકો એવી રીતે ભક્તિ ઇન્ક્લુડ કરવાની છે. તો હવે આપણે શરૂ કરીએ 16.5 થી. તો જેને અનુવાદ લેવા છે પ્લીઝ હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. તો દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાયા સુરીમતા મા શુચ સંપદમ દૈવીમ અભિજાતોસી પાંડવ. યસ, અનુવાદ કોણ લે છે? હરે કૃષ્ણ. અશ્વિની માતાજી, તમે લે છો? હરે કૃષ્ણ. દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને અસુરી ગુણ બંધનમાં આપવા માટે છે. હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દેવી ગુણો સાથે જન્મ્યો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા ભગવાન કહે છે એને કે મા સૂચો. મા સૂચો એટલે તું ચિંતા ન કરતો. કેમ? કારણ કે અહીંયા આપણને લાગે છે કે અર્જુન પણ ધનુધારી હતો, તો એને શું ગર્વ હતું, કે ઘમંડ હતું કે એટલો મોટો ધનુધારી છે, કે અને એને શત્રુનું વધ કરવું, તો શું એને ગુસ્સો હતો, કે એને ક્રોધ હતો. એટલે અહીંયા ભગવાન કહે છે કે એની આસુરી ક્વોલિટી છે. તો એને કઈ એના માટે નહોતો કે ધનુધારી છે એટલે એને ઘમંડ હતો કે ગર્વ હતો, કે એને વધ કરવાનો હતો, અધર્મીનો તો એ હિંસક થઈ ગયો, એવું નથી અહીંયા. તો ભગવાન એટલે એને કહે છે કે તું ચિંતા ના કર, તો તારી તો દૈવિક પ્રકૃતિ છે. કારણ કે એ તો શાસ્ત્ર ભગવાન ઇન્સ્ટ્રક્શન ફોલો કરી રહ્યો હતો, તો એ ભગવાનના જે જ્ઞાન છે એને ફોલો કરી રહ્યો હતો. તો એ સેવા જ કરી રહ્યો હતો કૃષ્ણ ભગવાનની. અગર કૃષ્ણ ભગવાન કહે છે કે તારે હથિયાર ઉપાડવાનું છે, કેમ? કારણ કે એ ક્ષત્રિય છે ને, ક્ષત્રિય ડ્યુટી જે છે એ તો એને કરવાની જ છે. અને એટલે અહીંયા ભગવાનના ભક્તને જે છે મહિમા દેવા માટે કે તું યુદ્ધ કરે, તું જીત. તો એમાં શું થશે? ભગવાનને તો પ્રસન્નતા મળશે, પણ એમાં એના જે ભક્ત છે એ ગ્લોરીફાય થશે, એની મહિમા વધશે. તો એટલે ભગવાન કહે છે કે તારું જે કર્તવ્ય છે તારે એ કરવું જ પડશે. ક્ષત્રિયનું કર્તવ્ય એ જ છે કે એને અધર્મીઓનો નાશ કરવાનો છે, ધર્મની રક્ષણ કરવાનું છે, એના પ્રજાની રક્ષણ કરવાનું છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે એને કે માં શું છે કે તારી તો દૈવી પ્રકૃતિ છે.
તું તો દેવી ગુણથી જ જન્મ્યો છે. અને બીજું કે છે કે અસુર ગુણો વાળા સુખ થવાના છે, એ લોકો તો બંધ થવાના છે, એ લોકો મુક્ત નહીં થાય કોઈ દિવસ. અને જે દૈવી ગુણો વાળા છે એ લોકોને તો મુક્તિ મળવાની છે. હવે આપણે ક્યારથી ભક્તિ કરવી જોઈએ? ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ તમારા હિસાબે? ક્યારથી શરૂ કરવી જોઈએ? હેન્ડ રેઝ કરીને બોલજો, યા તો ફિર અનમ્યુટ કરજો, યા તો ચેટ બોક્સમાં લખજો. ક્યારથી આપણે શરૂ કરવી જોઈએ? નાનપણથી કે વૃદ્ધ અવસ્થાથી કે યુવાન અવસ્થાથી કે જયારે આપણે મિડલ એજમાં આવે છે ત્યારે કે વન અવસ્થામાં આવે છે ત્યારે? નાનપણથી ટેવ પાડીએ તો છેક સુધી ભક્તિ થઈ શકે. હરી બોલ. થેન્ક યુ માતાજી, તમે મને સાંભળી રહ્યા છો એનો મતલબ. ઓકે, તો યસ, નાનપણથી. તો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ તો પ્રહલાદ મહારાજ તો જન્મ પહેલાથી શરૂઆત કરી. કેમ? કારણ કે જયારે એમના માતાના ગર્ભમાં હતા તો ત્યારે નારદ મુનિ એમની માતાને જ્ઞાન આપી રહ્યા હતા, તો એમને તો ગર્ભમાંથી જતું. એટલે કહે છે ને કે ગર્ભવતી સ્ત્રીઓ હોય તો એ લોકો તો ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ કે વાંચવી જોઈએ કે એનું પઠન કરવું જોઈએ. કેમ? કારણ કે એમાં એમના સંતાનમાં પણ એક બધી ક્વોલિટીઝ આવશે. એ પણ એવી રીતે પ્રવૃત્તિના આવશે, સારી ક્વોલિટી. એટલે કે છે ને જયારે પ્રેગ્નન્ટ હોય ત્યારે બધું સારું સાંભળવાનું. સારું શું? જયારે ભગવાનનું સાંભળે તો એકચ્યુઅલ એ સારું કહેવાય છે, એ એકચ્યુઅલ નોલેજ કહેવાય છે. પછી ધ્રુવ મહારાજ 5 વર્ષના હતા ત્યારે શરૂઆત કરી. આપણે જોયું હતું એ સ્ટોરી કે એમના પિતાના ખોળામાં હતા ને એમની માતા, જેમની બીજી માતા હતી, સ્ટેપ મધર હતી, એમને કીધું કે તું, તારો હક નથી એમ કરીને. પછી એની માતાને કહે છે કે મને મારો હક જોઈએ છે રાજ્યનો. તો એટલે કહે છે કે આ તો તને ભગવાન જ આપી શકે ને. એ 5 વર્ષે એ નીકળી પડે છે વનમાં ભગવાનને ગોતવા. ત્યાર પછી આપણે એક સ્ટોરી આગળ જોઈ હતી. તો એ 5 વર્ષથી એમની ભક્તિ કરવાનું ચાલુ કરે છે. ને પણ તો પણ એ નારદ મુનિ એમને ઇન્સ્ટ્રક્શન આપે છે. તો એટલે ગુરુ હોવા જરૂરી છે. અગર આપણે પણ આગળ વધવું છે ભક્તિમાં તો ગુરુ હોવા બહુ જરૂરી છે. અને અહીંયા આપણે જોઈએ છે તો આપણે જન્મથી અગર નાનીથી ભક્તિ કરીએ છીએ તો આપણી ભક્તિ આપણે આગળ વધે છે, અને એ નેક્સ્ટ લાઈફમાં આપણી કન્ટિન્યુ રહેશે. અગર જ્યાં આપણી અધૂરી રહી ગઈ એ નેક્સ્ટ લાઈફમાં આપણે પૂરી કરી શકશું. અગર આ લાઈફમાં પૂરી ન થાય તો નેક્સ્ટ લાઈફ એવી સારી મળશે કે આપણી કન્ટિન્યુ રહેશે. તો ભક્તિમાં કાંઈ આપણે ઓલું નથી. જેમ આપણે એક્ઝામમાં અહીંયા અગર ભૌતિક જે એકેડેમિક્સમાં આપણે ફેલ થઈ ગયા આપણા સ્કૂલમાં કે કોલેજમાં, તો આપણે રિપીટ કરવું પડે છે અને આપણે આગળ નથી વધી શકતા. પણ અહીંયા શું છે, જ્યાં તમારી એન્ડ થઈ ગઈ એ નેક્સ્ટ લાઈફથી તમારી કન્ટિન્યુ રહેશે, ભૂલી નહીં જાઓ. પણ તમે આ જગતમાં તમે ફર્સ્ટ આવ્યા કે રેન્ક હોલ્ડર છો, ગોલ્ડ મેડલિસ્ટ છો, એ કઈ તમારી નેક્સ્ટ લાઈફમાં કામ નથી આવવાનું. એ તમારા એ સર્ટિફિકેટ કઈ કામ જ નહીં આવે. લાઈફ પતી ગઈ તો એ તમારું અહીંયા જ પતી ગયું. પણ જે ભગવદ્ ગીતા, ભાગવતમ, જ્યાંથી તમે ભક્તિ કરી છે, જ્યાં તમારી અધૂરી રહી ગઈ છે, એ ત્યાં જ્યાં અધૂરી, અગર મારી 16 ચેપ્ટરથી મારી અટકાઈ ગઈ ભક્તિ, તો નેક્સ્ટ લાઈફ મારી 16 ચેપ્ટરથી આગળ વધશે. મારે પાછું ફર્સ્ટ ચેપ્ટર, સેકન્ડ ચેપ્ટર નહીં જોવું પડે. એટલે આપણે જયારે જોઈએ છે નાના નાના છોકરાઓ, તમે કિડ્સ બેચમાં જોશો કે નાના નાના છોકરાઓ એટલું કંઠસ્થ રીતે શ્લોકા પઠન કરે છે, એટલું સરસ રીતે બોલે છે. એટલે આપણે પણ ના બોલી શકીએ એટલું, કારણ કે એમની ભક્તિ હતી પહેલેથી, એટલે એમને એવું આવડત છે. તો જ્યાંથી ભક્તિ એન્ડ થશે આપણી, ત્યાંથી નેક્સ્ટ લાઈફમાં આપણી શરૂ થશે. અને એ આપણને એનું ફળ મળતો જ રહેશે, કાયમ મળતો રહેશે. સનાતની છે ભક્તિ, તો એકદમ શાશ્વત છે. તો 16.7 પ્રવૃત્તિં ચ નિવૃત્તિં ચ જના ન વિદુરી આસુરઃ ન શૌચમ નાપી ચાચારો ન સત્યંતેષુ વેદ્યતે. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે જે આસુરી છે એ લોકોને ખબર જ નથી કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. કારણ કે શાસ્ત્ર તો ખબર જ નથી કે શું લખ્યું છે, એ લોકોને માનતા જ નથી. અને એ લોકોને નથી, એ લોકોમાં સ્વચ્છતા, બોલવામાં પણ કે એ લોકોના આચારમાં કે વિચારમાં કઈ સ્વચ્છતા નથી. અને પછી ના પ્રોપર બિહેવિયર, કે એ લોકોનું આચરણ પણ એવું નથી. અને સત્ય આપણને એમના અંદર કઈ સત્વ જોવા મળશે નહીં. તો આપણે એવા ઘણા એક્ઝામ્પલ જોઈએ કે આપણે જયારે મંદિરે જાય છે તો આપણે મંદિરે કેમ જાય છે? આપણે ભક્તિ કરવા જાય છે, ભગવાનના દર્શન કરવા માટે જાય છે.
તો આપણે બધું એકદમ નાઈને એકદમ સારા કપડાં પહેરીને એવી રીતે જવું જોઈએ. પણ એના માટે નહીં કે આપણે સેલ્ફી કે વિડીયો પાડવા માટે કે દેખાડવા માટે કે જો હું ભક્તિ કરી રહ્યો છું. તો આપણે એક્ઝામ્પલ જો 3-4 મહિના પહેલા તમને ખબર હશે કેદારનાથના સાંબારે શું થયું હતું. એક કપલ ગયા હતા અને એ લોકોએ રીતે પ્રપોઝ કર્યું ને પછી વિડીયો વાયરલ થઈ ગયો. તો તમે ભગવાનના ધામે કેના માટે જાઓ છો? ભક્તિ માટે જાઓ છો? ભગવાનના દર્શન માટે જાઓ છો? કે તમે આ બધું શો ઓફ કરવા માટે જાઓ છો? કે તમારું પોતાનું ઇન્દ્રિય માટે તમે જાઓ છો કે આ જો અમે પ્રેમી છે, અમારા લગ્ન કરવા છે એટલે અમે જાય છે? તો એ એટલો રોંગ એક્ઝામ્પલ છે. તો તમે અગર ભગવાન પાસે જાઓ છો તો તમે ભગવાનને દર્શન કરવા માટે કે ભગવાન પણ તમને જોઈએ એના માટે તમે જાઓ છો, કે પોતાના સેલ્ફ એન્જોયમેન્ટ માટે નથી જતા, કે તમે ટુરિસ્ટ સ્પોટ નથી કે તમે આવી રીતે ફોટા પાડીને વિડીયો વાયરલ કરો પોતાના માટે ફેમસ થવા માટે. તો એ બધું ખોટું છે, ખરાબ છે. પછી આપણે બહાર જતા હોય કોઈ ઇમ્પોર્ટન્ટ વ્યક્તિને મળવા જાય તો આપણે એકદમ કેવા તૈયાર થઈને જાય છે કે અમે કોઈક સારા માણસને મળવા જાય છે, કોઈક ઇમ્પોર્ટન્ટ માણસ છે, મે બી રાજા હોય કે પ્રેસિડેન્ટ હોય કે પ્રાઇમ મિનિસ્ટર હોય કે કોઈ સેલિબ્રિટી હોય, એકદમ તૈયાર થઈને જાય છે. તો અગર જયારે આપણે મંદિરે પણ જાય છે તો એકદમ વ્યવસ્થિત રીતે જવાનું છે. તો આ મને બહુ ક્વેશ્ચન હતો કે હંમેશા હું જયારે અહીંયાના મંદિરમાં જતી હતી તો બધા સાઉથ ઇન્ડિયન એકદમ તૈયાર થઈને આવે, એકદમ સાડી પહેરીને, એકદમ સોના ચડાવીને, એકદમ દાગીના પહેરીને, વાળમાં ગજરા નાખીને. મને બહુ ગમતું હતું. નાનેથી હું જોતી હતી કે મંદિરમાં સાઉથ ઇન્ડિયન લોકો એકદમ તૈયાર થઈને જતા. મને એવો ડાઉટ હમણાં આવ્યો કે મારા હસબન્ડને પણ મને પૂછ્યું કે આ લોકો તૈયાર થઈને આવતા હશે મંદિરે. એ લોકો માટે પણ આ મોટું ઇવેન્ટ લાગે છે મંદિરમાં આવવા માટે. મે બી એના માટે હશે. મેં એવો ખાલી મેં એવો જવાબ આપો. પણ ઈ જ છોટકે ટાઈમે મને નેક્સ્ટ ડે અમારો કઈ ચરિતામૃતનો ક્લાસ હતો અને સામેથી એક માતાજીએ આનો આન્સર આપ્યો કે મંદિરમાં કેમ તૈયાર થઈને જવાનું. એટલે જો જયારે તમે ક્વેશ્ચન હોય છે, એકચ્યુઅલ ક્વેશ્ચન હોય છે, ભક્તિ માટે ક્વેશ્ચન હોય છે, તો સામેથી ભગવાન ઇન્ટેલિજન્સ આપે છે. ભગવાન સામેથી એવી રીતે જવાબ આપી દે છે. કાં તો એક વિડીયો આવી જાય, કાં તો ક્લાસ આવી જાય, કાં તો એવી કંઈક નોટ્સ આવી જાય છે. તો માતાજી એટલો સરસ જવાબ આપ્યો કે તમે ભગવાનના દર્શન કરવા જાવ છો તો ભગવાન સૌથી મોટા આ છે, અથવા આખા જગતના પતિ છે, આખા જગત એમનું છે. તો જયારે એ એટલા મોટા ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ છે, આપણે એમને મળવા જાય છે તો આપણે ઓબ્વિયસલી રીતે સરખી રીતે તૈયાર થઈને જવું જોઈએ. લેડીઝો તો એકચ્યુઅલી સાચા દાગીના પહેરીને જવું જોઈએ. વ્યવસ્થિત એકદમ કે તમે કોઈક મોટા રાજાને મળવા જાઓ છો એવી રીતે તમે તૈયાર થઈને જાઓ, કારણ કે તમે ભગવાનના દર્શન કરવા જાઓ છો. તો એટલે અહીંયા એ છે. તો આપણે પણ એ બધા એટિકેટ્સ અગર નોર્મલ લાઈફમાં હોય તો આપણે ભગવાનને જયારે મંદિરે જાય છે તો આપણે પણ એટિકેટ્સ હોવો જોઈએ કે ટૂંકા કપડાં પહેરીને નથી જવાનું, કે નાયા વગર નથી જવાનું. એકદમ ભિખારી એવો સ્વભાવ હોવો જોઈએ કે હા આપણે ભિખારી એવો સ્વભાવ, એમ નહીં કે માંગવા જાય છે પણ એવો સ્વભાવ હોવો જોઈએ, એકદમ વિનમ્ર સ્વભાવ હોવો જોઈએ. પણ દેખાવ આપણો એકદમ વ્યવસ્થિત હોવો જોઈએ કે ભગવાનને આપણે દર્શન કરવા જાય છે તો ભગવાનને પણ જોવા જાય છે, આપણે મળવા જાય છે એકચ્યુઅલી. તો આ છે. પણ આ જે અસુરિક લોકો હોય એ લોકોને આ બધામાં વિશ્વાસ જ ન હોય. એ લોકોને ઇમ્પ્રોપર હોય બધું બિહેવિયર. ના મનથી સ્વચ્છ હોય, ના આચરણથી સ્વચ્છ હોય, ના એમનામાં કઈ સત્ય હોય. પછી 16.8 અસત્યમ પ્રતિષ્ઠમ તે જગદ આહુરનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનો નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતો. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે આસુરિક લોકોને વિશ્વાસ જ નથી. એ લોકોને લાગે છે કે આ જગત મિથ્યા છે. જે મેં કીધું બિગ બેંગ થિયરી, 2 પ્લેનેટ્સ ટકરાયા, 2 પ્લેનેટ્સ અથડાણા અને ત્યાંથી કંઈક સર્જન થયું છે, ત્યાંથી સૃષ્ટિ બની છે ને બધી કામ ઈચ્છાઓથી જ બની છે. કામ ઈચ્છાઓથી જ આ જગત ચાલી રહ્યું છે. એના સિવાય કંઈ છે જ નહીં. મેઇન ગોલ શું છે? મેઇન આનંદ બધાનો શું છે? કામ વાસના સૌથી મેઇન ટોપ મોસ્ટ એન્જોયમેન્ટ કહેવાય છે આજના ટાઈમે. પણ એકચ્યુઅલી શું છે? એ આપણા આત્માનું પતન કરી રહ્યું છે. એ લોકોને એ જ લાગે છે કે એડમ એન્ડ ઈવ આવ્યા, એડમે એપલ ખાધું, ઈવે એપલ ખાધું એટલે ત્યાંથી જગત થયું છે, ત્યાંથી નિર્માણ થયું છે મનુષ્યનો. બીજી છે કે આપણે વાનરોમાંથી આવ્યા છે. તો આવી સ્ટુપિડ થિયરીઝ હોય છે લોકોની. હવે આપણે શીખા પણ છે. તો એ કે છે. અને અહીંયા કોઈ ફાઉન્ડેશન, જે મેં સ્ટાર્ટિંગમાં કીધું કે આધાર જ નથી. આપણે અહીંયા જયારે જોઈએ છે કે ભગવાન પોતે કહે છે કે આ બધી મારી શક્તિઓના લીધે, જેમ મોતીને માળા કેવી રીતે પીરોવાયેલી હોય છે એવી રીતે આખું આ જગત પીરોવાયેલું છે ભગવાનની શક્તિઓ ઉપર. એ ભગવાન એમનો આધાર છે. ભગવાન સુપ્રીમ કંટ્રોલર છે. પોતે ભગવાન કહે છે કે આખા જગત છે, બ્રહ્માંડ છે, ભૌતિક જગત છે, એ માત્ર એક અંશ છે એમનો. 1/4 પાર્ટ એ નથી આ મટીરિયલ
ક્રિએશન, અને જેમનું આધ્યાત્મિક જગત છે તો એકદમ વધારે મોટું છે, એ આપણે કલ્પનાને પરે છે. પણ આ લોકોને કઈ વિશ્વાસ જ નથી. એ લોકો લાગે છે બસ આ બધું કામ વાસનાના હિસાબે ચાલે છે, કાંઈ કોઈ ભગવાન નથી, કાંઈ કોઈ નથી. તો એવી બધી થિયરીઝ લઈ આવે છે, તો એ ખોટી છે. 16.9 एतां दृष्टिमवष्टभ्य नष्टामात्मानोऽल्पबुद्धयः प्रभवन्त्युग्रकर्माण क्षयाय जगतो हिताः. Yes, Ashwini Mataji, Hare Krishna. આવા કર્મોને અનુસરનાર આત્મધ્યાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. હરે કૃષ્ણ. Hare Krishna. Thank you, Mataji. તો હવે અહીંયા કહે છે કે આવા જયારે એ લોકો તર્ક કરે કે આ બધું કામથી બનેલું છે ને કઈ કોઈ ફળ નથી, આધાર નથી, કોઈ ભગવાન નથી, પછી એવી જે આસુરી પ્રવૃત્તિ ના હોય લોકો, એ લોકો શું કરે છે? એ લોકો પોતાના જ મન ભાયેલું કરે છે. એ લોકો, અને એ લોકોની બુદ્ધિ એકચ્યુઅલી જ્ઞાન તો છે નહીં, પણ પોતાની બુદ્ધિ વાપરીને આવા બધા કામ કરે છે, જેનાથી શું થાય છે કે બિન ઉપયોગ કામ. એટલે હવે આ કેમિકલ ફેક્ટરી, સૌથી મોટો ઇન્વેન્શન તો પ્લાસ્ટિક જે છે. આ પ્લાસ્ટિક નું શું કામ છે? પેલા શું પ્લાસ્ટિક વગર લોકો જીવતા નહોતા, લોકો ખાતા નહોતા કે રહેતા નહોતા. તો પ્લાસ્ટિક હવે શું થાય છે? કોને ફાયદો થાય છે? ના તો આખા એન્વાયરમેન્ટને આખું દૂષિત કરે છે. વોટર પોલ્યુશન પણ પ્લાસ્ટિકથી થાય છે, એર પોલ્યુશન પણ પ્લાસ્ટિકથી થાય છે. તો એટલું બિન ઉપયોગી એક કામ છે. અને બીજું છે કે આખા સંસારને ડિસ્ટ્રોય કરી શકે છે. જેમ હવે ન્યુક્લિયર બોમ્બ છે, એટમ બોમ્બ છે, આ બધી કેમિકલ ફેક્ટરી છે જેમાંથી કેમિકલ રિલીઝ થાય છે, બધા રોગ ઉત્પન્ન થાય છે. કોને શું ફાયદો થાય છે? આજે આપણે બધી ટેકનોલોજી લઈ આવ્યા છે, મોબાઈલ ને એ બધી 3G 5G છે, ઠીક છે, આપણને ફાયદો થાય છે, પણ એનું નુકસાન પણ એટલો જ થાય છે. જે રેડિયેશન છે, જે બધું છે, રેસ છે, બધા ટીવી છે, એસી છે, ફ્રિજ છે, બધાથી જે પણ કાર્બન મોનોક્સાઇડ રિલીઝ થાય છે, તો એ શું થાય? નુકસાન જ થાય છે. લોકોને હવે બધો બ્રીધિંગ પ્રોબ્લેમ છે, અસ્થમા છે, કેન્સર છે. તો આ બધી ઇન્વેન્શનના લીધે જ થાય છે. તો એટલે આ બધા જયારે કોઈ શાસ્ત્ર નથી ફોલો કરતો, પ્રભુ તો એ કહે છે કે તમારા ઘરમાં એક ગાય હોય અને એક નાનું ખેત હોય તો તમારે આખું લાઈફ સેટ છે. તમારે એના બીજું કઈ જરૂરત જ નહીં પડે. તો એટલે કહેતા હતા કે ઇન્ડિયા જયારે બ્રિટિશ આવ્યા એના પહેલા ઇન્ડિયા કેમ સુખી હતું? કારણ કે બધા પાસે જ્ઞાન હતું, બધા ગુરુકુલમાં શિક્ષિત હતા, તો બધા સેલ્ફ સફિશિયન્ટ હતા, આત્મનિર્ભર હતા. કેમ? કારણ કે ત્યારે આ બધું આવા પ્રવૃત્તિના લોકો જ નહોતા. બધા શાસ્ત્રોને ફોલો કરતા, બધા બ્રાહ્મણોનું જે જ્ઞાન હતા એ લેતા હતા, અને બધું એકચ્યુઅલ સરખી રીતે ચાલી રહ્યું હતું. માઇક અનમ્યુટ છે. સોરી. હવે 16.18 તો અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતાઃ મામાત્મા પરદેહેષુ પ્રદિવિશન્તો વ્યસૂયકાઃ. યસ, જય શ્રી માતાજી. તમે લેવો છે અનુવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરના સ્તુતિ સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો વાસ્તવિક ધર્મ પર શું છે? સનાતન ધર્મ જે વાસ્તવિક ધર્મ છે આપણો. તો બધા જે ઈગોમાં છે, અહંકારમાં છે, અને એવા ખોટા મિથ્યા અહંકારમાં છે, બળ છે, ઘમંડ છે, અને ક્રોધિત હોય છે અને મોહિત હોય છે, તો એ લોકો બીજા આસુરિક હોય છે. તો એ લોકો શું કરે છે? જે બીજાના પણ શરીરમાં તો પરમાત્મા વસે જ છે, પણ એમની નિંદા કરે છે. અને એ લોકોનું શું, અને એ લોકો એકચ્યુઅલી વાસ્તવિક ધર્મ નથી પાલન કરતા, માનતા જ નથી. તો હવે અહીંયા ફોટો આપ્યો છે શિશુપાલનો. જયારે ભગવાનને એટલે 100 વાર એને ખોટું ખરાબ કહી દીધું, કારણ કે એને અહંકાર હતો પોતાને, અને ક્રોધ હતો, કારણ કે ભગવાને રૂકમણી સાથે લગ્ન કર્યા હતા. ફરી એ જ ક્રોધ લઈને બેઠો હતો, અને એનાથી શું થયું? એને પોતાનું આત્માનું પતન કર્યું. ભગવાને કેટલું કેટલું ખરાબ કીધું, ને 100 વાર ખરાબ કરીને પછી ભગવાનનું સુદર્શન ચક્ર નીકળીને એનું વધ થઈ ગયું. પણ એકચ્યુઅલી જોવા જાય તો શિશુપાલને પણ મુક્તિ મળે છે. અહીંયા તમે જોશો, અહીંયા એમની આત્મા સીધી ભગવાનના કમલ ચરણમાં જાય છે. કેમ? કારણ કે ભગવાને એનો વધ કર્યો. તો જે ભગવાને સ્પર્શ કરશે એને મુક્તિ મળવાની છે. પણ એનો મતલબ એ નથી કે આપણે પણ ખોટા રીતે ભગવાને ઈર્ષાના રીતે આપણે ભગવાનને યાદ કરે. આપણે ભક્તિ ભાવમાં યાદ કરતા આપણે એ રાસમાં આવશું.
તો અહીંયા એમ કહે છે કે જે આવા લોકો હોય છે એ લોકો એકચ્યુઅલ જે ધર્મ છે એની નિંદા કરતા હોય છે, વાસ્તવિક ધર્મની. આસુરીમ યોનિમાપન્ના મૂઢ જન્મની જન્મની મામ પ્રાપ્યૈવ કૌંતેય તતો યાન્ત્યધમ અધમામ ગતિમ. યસ જતિન પ્રભુજી, હરે કૃષ્ણ. તમને લેવો છે અનુવાદ? હરે કૃષ્ણ માતાજી. હે કુંતીના પુત્ર, આસુરી જીવનની જાતિઓમાં વારંવાર જન્મ મેળવનાર આવી વ્યક્તિઓ ક્યારેય મારી પાસે ન આવી શકે. ધીમે ધીમે તેઓ અસ્તિત્વના સૌથી દ્રોણાસ્પદ પ્રકારમાં ડૂબી જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. તો અહીંયા કહે છે કે આવા જે આસુરી લોકો હોય છે એ વારંવાર આવી જ પ્રવૃત્તિમાં જન્મ લે છે ને એ લોકો કોઈ દિવસ એમનું ઉદ્ધાર થતું નથી, એ લોકોનું પતન જ થતું જાય છે ને નીચે પડતા જાય છે. એ લોકો ડૂબી જાય છે આવા જ જીવનમાં. તો કૃષ્ણ ભગવાન કહે છે કે જેમને એન્જોય કરવું છે કે કહે છે મને આ બધા ચીજમાં ઇન્ટરેસ્ટ નથી, તો ભગવાન આપણને એવો જ સંગ આપે છે કે જા તું એવા જ કીડી મકોડો બની જાય, એવા જ કૂતરા બિલાડાનો જન્મ આપશે કે તમે નવથી ઉદ્ધાર જ નહીં થાય, એવો જ સંગ આપી દેશે ભગવાન તમને. તને ઈચ્છા છે જા હું તને આપું છું. તો જેમ મેં કીધું કે જર્મનીમાં લોકો કેવી રીતે એક ટ્રેન સ્ટેશનના બારે 1000 લોકો જમા થઈ ગયા હતા કૂતરાનો માસ્ક લઈને અને ભોંકવા માંડ્યા હતા, કૂતરાની જેમ ભોંકતા હતા. કેમ? એ લોકોને હવે એમ લાગે છે કે એ લોકો કૂતરા છે, એ લોકોને કૂતરાની રાઇટ્સ જોઈએ છે. આજે તમને મનુષ્યની યોની મળી છે ને તમને કૂતરાની રાઇટ્સ જોઈએ છે, તમને કૂતરો બનવું છે. એટલે ભગવાન પછી એ લોકોને એવી યોની બનાવશે કે એ લોકોનો કોઈ દિવસ ઉદ્ધાર જ નહીં થાય. તમને મનુષ્ય યોની મળી છે ને તમને કૂતરો બનવું છે, એટલે તો કેવા પ્રવૃત્તિના લોકો છે. લાઈક આ સાચે કલયુગ જ કહેવાય છે. પછી 21માં ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામ ક્રોધસ્તથા લોભસ તસ્માદેતત્રયમ ત્યજેત. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ નરકના 3 દ્વાર છે: કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એ ભગવાન પોતે કહે છે કે આ 3 દ્વાર છે નરકના, કામ, ક્રોધ અને લોભ. આથી આપણે છૂટવું જોશે, નહીં તો આપણે તો નરકના દ્વાર ખોલી રહ્યા છે. અગર આપણને કામ છે, ક્રોધ છે અને લોભ છે તો એનાથી શું થાય છે? આત્માનું પતન થાય છે. તો આ 3 ચીજ છે, એનાથી આપણે પરે થવાનું છે, કંટ્રોલ કરવાનું છે. તો અહીંયા આપણે જોઈએ છે કે વાસનાથી શું થયું હતું જયારે દ્રૌપદીનો ચીરહરણ થયો હતો. તો શેના માટે થયો હતો? કારણ કે આ લોકોને વાસનાથી દુર્યોધન, કરણ, દુશાસન એની ભાભી હતી. ભાભી એટલે તો મા સમાન જ હોય છે. ભાભી મા સમાન કહેવાય છે. અને માનનો જે લોકો આવી રીતે વાસના રૂપે જોઈને આવી રીતે અપમાન કરી રહ્યા હતા, તો એ લોકોનું શું થયું? છેલ્લે તો એ લોકોનું પતન જ થાય છે. પછી પાંડવ પ્રત્યે ગુસ્સો, દુર્યોધન તો જે ભીમ નાના હતા ત્યારથી જેને જહેર આપી દીધો, કારણ કે એને ઈર્ષા હતી અને ગુસ્સો હતો. તો એ ગુસ્સાથી એનું શું થાય છે? છેલ્લે તો ભીમ જ પ્રતિજ્ઞા લે છે કે બધા 100 ને 100 કરો અને હું જ વધ કરીશ, અને દુર્યોધનની છાતી, દુશાસનની છાતી ફાડીને હું એનું લહુ પીશ. એટલે એ પછી એ ભીમનો ગુસ્સો જાયઝ હતો, પણ અહીંયા જે ગુસ્સો છે દુર્યોધનનો એ ખોટો હતો, એ અહંકારનો ગુસ્સો હતો. પછી હસ્તિનાપુર ઉપર રાજ્ય, તો એ લોભ. તો ધૃતરાષ્ટ્રને તો એ જ હતું કે મારો પુત્ર જ આ બને હસ્તિનાપુરનો રાજા બને. અને દુર્યોધનને પણ એ જ લાલસા હતી નાનપણથી. શકુનીનો એનો કુસંગ હતો કે શકુનીનું આખું બ્રેન વોશ કરી નાખ્યું હતું, અને કરણ એનો મિત્ર બીજો. તો એ રીતે એ લોકોએ રાજ્યનો લાલસા હતી. તેનાથી શું થાય છે? રાજ્ય તો એકચ્યુઅલી યુધિષ્ઠિર મહારાજનું જ હક અધિકાર હતું, છેલ્લે તો એમને જ મળે છે. તો આ જે છે વાસના, ક્રોધ, લોભ અને ગુસ્સો. પછી 4 મનુષ્યની ખામીઓ. તો મનુષ્યની 4 ખામીઓ શું છે? તો એક તો આપણે ભૂલ કરીએ છીએ, અને પછી ભ્રમિત હોય છે, કારણ કે આપણું પરફેક્ટ સેન્સીસ નથી હોતી, અપૂર્ણ ઇન્દ્રિયો હોય છે. આપણે ભગવાન તો એમના આંખેથી પણ ખાઈ શકે છે, પણ આપણે ખાલી આંખેથી જોઈ શકે છે. આપણા દિવાલના બીજી બાજુ શું છે એ આપણે રૂમમાં અંદર જાશું તો દેખાશે, દિવાલથી આપણને દેખાશે નહીં કે શું છે. તો એ આપણી ઇમ્પરફેક્ટ છે. પણ ભગવાન તો કાંઈ પણ આપણા અંદર મનમાં બસેલા છે, એમને બધું ખબર છે. આપણું પેલાનું ખબર છે, પછીનું ખબર છે, આગળનું ખબર છે. આપણને તો પાછલા જન્મમાં 2 દિવસ પહેલા શું કર્યું એ યાદ નહીં હોય, પાછલા જન્મમાં તો આપણે ઓબ્વિયસલી યાદ નથી. પછી અન્ય છેતરવાની વૃત્તિ, કે બીજાને છેતરવાની. આપણે ખોટું પણ બોલતા હોય છે તો એ છેતરવાની જ વૃત્તિ છે. તો આ 4 ચીજ બધા મનુષ્યમાં હોય છે, કે આપણે ભૂલો કરે છે, આપણે ભ્રમિત હોય છે, અપૂર્ણ ઇન્દ્રિય છે, અને બીજાને છેતરવાની કોશિશ કરે છે.
તો હવે અહીંયા આપણે આ જોયું હશે કે સતયુગમાં પેલા જુદા જુદા ગ્રહો પર વરાદેવ અને હિરણ્યાક્ષ એટલે જુદા જુદા દેવી અને આસુરી લોકો અલગ અલગ ગ્રહોમાં હતા. તો હિરણ્યાક્ષે તો પૃથ્વીને ખબર છે, આપણે પૃથ્વીને ભૂમિને ઉપાડીને પાણીમાં નાખી દીધી ધરતીને. તો એટલે વરાદેવ કૃષ્ણ ભગવાન વરાદેવનો અવતાર લઈને આવ્યા હતા અને હિરણ્યાક્ષ સાથે યુદ્ધ કર્યું હતું અને પૃથ્વીને બચાવી હતી. તો એ બે જુદા જુદા ગ્રહોમાં હતા, દેવ અને આસુર. પછી અહીંયા છે ત્રેતા યુગમાં, તો ત્યારે રામ અને રાવણ બે અલગ અલગ દેશમાં હતા. તો રામ ભગવાન તો ભારત અયોધ્યાનાથી હતા અને આ તો લંકાથી હતો રાવણ. પછી દ્વાપર યુગમાં તો આપણા એક જ ફેમિલીમાં એક જ પરિવારમાં જ હતા. તો પાંડવા અને કૌરવા બધા આસુરિક પ્રવૃત્તિના હતા અને પાંડવા દૈવિક પ્રવૃત્તિના હતા. પછી કળિયુગમાં શું છે, તો કળિયુગમાં આપણા અંદર રામ પણ છે અને આપણા અંદર જ રાવણ છે. બંને આપણા અંદર જ છે. તો એટલે આપણે જે આપણી દૈવી અને આસુરી ગુણોથી આપણે જોવું જોઈએ કે આપણામાં કઈ વધારે છે. તો તમારી વાસ્તવિકમાં દૂર કરો, જે આપણી ખરાબ ક્વોલિટીઝ છે પણ આપણે કંટ્રોલ કરવું જોઈએ અને જોવું જોઈએ કે આપણી સારી ક્વોલિટીઝ છે એ વધારવાની છે. તો એ કેવી રીતે વધશે, જ્યારે આપણે નામ જાપ કરશું. તો અહીંયા આપણે આપ્યું છે. તો સતયુગમાં છે વરાદેવ અને દાનવ હતો હિરણ્યાક્ષ અને જુદા જુદા ગ્રહોમાં. ત્રેતામાં રામ રાવણ અને અલગ અલગ દેશમાં. દ્વાપરમાં પાંડવ અને કૌરવ એક જ કુટુંબના હતા. એ લોકો પણ કૌરવ જ કહેવાય પાંડવ, કારણ કે પાંડુ અને ધૃતરાષ્ટ્ર બે ભાઈઓ સગા ભાઈઓ હતા. તો એક જ કુટુંબ કહેવાતું હતું. પછી અહીંયા કલિયુગમાં તો આપણે શું છે, આપણી સારી દૈવી ક્વોલિટી શું છે, નમ્રતા છે, અનન્ય મદદ કરે છે આપણે અને સહનશીલતા. તો એ બધી સારી ક્વોલિટી છે, સત્ય બોલે છે. તો અને અહીંયા દાનવી ક્વોલિટી શું છે, આપણામાં ક્રોધ છે, લોભ છે, ઈર્ષા છે, વાસના છે. તો આ જે 4 ચીજ છે એને આપણે કંટ્રોલ કરશું તો આપણી દૈવી ક્વોલિટીઝ વધશે. અને આ એક જ વ્યક્તિમાં આ બે ક્વોલિટીઝ છે, દાનવી ક્વોલિટીઝ પણ છે અને દૈવી ક્વોલિટીઝ એ છે. તો હવે અહીંયા આપણે કેવી રીતે કંટ્રોલ કરવાનું, તો તેર વિમુક્ત કૌંતેય તમો દ્વારે સ્ત્રીભિર્નરઃ આચાર્યતાત્મન શ્રેયસ તતો યાતિ પરામ ગતિમ. યસ, દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મા સાક્ષાત્કારમાં તે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જ્યારે આપણે આ બધા 3 જે છે લોભ, ક્રોધ અને વાસના, એમાંથી આપણે જ્યારે કંટ્રોલ કરે છે ત્યારે આપણે દૈવી ક્વોલિટીઝ જાગૃત થાય છે. અને પછી આપણે ગુરુના શરણે આવે અને પછી આપણે જ્યારે વેદાસ, ભગવદ્ ગીતા, ભાગવતમ આ બધું અટેન્ડ કરે છે, આપણે ભણીએ છીએ, તો પછી આપણે તપશ્ચર્યા કરીએ છીએ. આપણે બધા કંટ્રોલ, આપણે સેન્સીસ કંટ્રોલ થાય છે. તપશ્ચર્યા એટલે તમે સવારના ઉઠો છો એને પણ તપશ્ચર્યા કહેવાય છે. વહેલા ઉઠીએ છીએ, આપણે માળા કરીએ છીએ, ભોગ ધરાવીએ છીએ, પ્રસાદ ગ્રહણ કરે છે. આજે એકાદશી છે, એકાદશીમાં જે બધા ફાસ્ટ રાખ્યું હશે તો એકાદશીમાં આપણે વ્રત રાખીએ છીએ. તો એ બધું આપણે તપશ્ચર્યા કરે છે. એનાથી આપણા સેન્સીસ, જે આપણી ઇન્દ્રિયો છે, કંટ્રોલમાં આવે છે અને એનાથી આપણને જે જ્ઞાન છે એ વધારે પ્રાપ્ત થાય છે અને આપણે આગળ વધી રહ્યા છે આપણા આધ્યાત્મિક પાથ ઉપર અને છેલ્લે આપણને ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો આ 3 ચીજ છે, જે વાસના છે, ક્રોધ છે અને લોભ છે, જ્યારે એ કંટ્રોલ થાય છે તો આ તો આપણે ભગવાનના ધામે પહોંચી શકીએ છીએ. તો ત્યાંના કલિયુગમાં બધા ભગવાન કોને માને છે, તો ગૂગલને ભગવાન માને છે. કેમ? કારણ કે બધું ગૂગલમાં મળી જાય છે. કાંઈ પણ તમને શોધ કરવી હોય ગૂગલ આન્સર આપી દે છે. તો અહીંયા આજકાલના મનુષ્યો ગૂગલને ભગવાન માને છે. એકચ્યુઅલ શાસ્ત્રને કોઈ માનતું નથી કે આ વેદાસ, ભગવદ્ ગીતા, ભાગવતમ આ બધું રૂઢિવાદી શોધ છે ને આ છે તે છે. એમાં બધા વર્ણાશ્રમ આપ્યા છે, જાતિવાદ આપ્યું છે, આ આપ્યું છે. કોઈને વાંચવું નથી, બસ પોતાને ખાલી સાંભળીને બધાને એકબીજાને તર્ક વિતર્ક કરીને ખાલી બોલવું છે. પણ જ્યારે આપણે વાંચીએ છીએ, પરંપરામાંથી વાંચીએ છીએ, તો આપણે ખ્યાલ આવે છે કે ભગવાન પોતે વર્ણાશ્રમ કેમ બનાવ્યું હતું, શેના માટે બનાવ્યું હતું. પણ લોકોને શાસ્ત્રોમાં નથી વિશ્વાસ. એ લોકોને બસ ગૂગલમાં જે પણ આપે છે. અને આજકાલ તો કેવી પ્લેટફોર્મ્સ આવે છે, ઓટીટી પ્લેટફોર્મ છે, નેટફ્લિક્સ છે, એમેઝોન. તો એમાં બધી કેવી ફિલ્મ્સ બનાવે છે, કેવી વેબ સિરીઝ બનાવે છે. એમાં તમને ખાલી આ 3 ચીજ દેખાશે, લોભ, ક્રોધ અને વાસના. એ જ બધું દેખાશે. એમાં જ બધું વાયલન્સ હશે, વાસનાની બધી સિરીઝ હશે, વાયલન્સ હશે, વોર હશે, ડ્રગ્સ, નશો, એ જ બધું દેખાડે છે. બધું જે શાસ્ત્રના ખિલાફ છે એ જ બધું દેખાડશે. ડિવોર્સ છે, લિવ ઇન રિલેશનશિપ છે, એબોર્શન છે, કોન્ટ્રાસેપ્ટિવ્સ યુઝ કરે, એવા બધા ઇશ્યુઝ હોય છે. સિરિયલો એવી બધી બનાવે છે.
તો એ બધું શાસ્ત્રના જે અગેન્સ્ટ છે એ બધું ઇન્ફ્લુઅન્સ કરે છે આજકાલના લોકોને, ને એ જ બધા લોકોને મજા પણ આવે છે જોવાની. અને બધા રોલ મોડલ્સ ને બધાના જે હોય છે રોલ મોડલ્સ કોણ હોય છે, બધા આજકાલના સેલિબ્રિટીઝ રોલ મોડલ્સ હોય છે, જે નશો કરતા હોય છે, જે દારૂ પીતા હોય છે, સિગરેટ પીતા હોય છે, ડ્રગ્સ લેતા હોય છે, એવા બધા રોલ મોડલ્સ છે લોકોના. પણ જે આપણા એકચ્યુઅલ રોલ મોડલ્સ હોવા જોઈએ, શ્રી કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, લક્ષ્મણ, એ બધા આપણા રોલ મોડલ્સ હોવા જોઈએ. પણ એકચ્યુઅલ રોલ મોડલ્સ કોણ છે? આ બધા આજકાલના વ્યસની લોકો કલયુગના. તો શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિમ વાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિમ. યસ અશ્વિની માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, અનમ્યુટ કરજો. અશ્વિની માતાજી, હરે કૃષ્ણ. તમારો અવાજ નથી આવતો. હા, હરે કૃષ્ણ. જે મનુષ્યો શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને જે પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, કે નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા શું કહે છે, જે મનુષ્ય શાસ્ત્રોનો આદેશોનું પાલન નથી કરતો ને અવહેલના કરે છે, તો એનું શું થાય છે? એનું પતન જ થાય છે. નથી એને સિદ્ધિ મળતી, નથી એને આનંદ મળતો, અને નથી એને પરમ ગતિ મળતી. કારણ કે એ બધું શાસ્ત્રના અગેન્સ્ટ કરે છે. તો જે આપણે ભગવદ્ ગીતા, પુરાણો છે, આ બધું ભાગવતમ, વેદાસ છે, એ જયારે વાંચે છે તો આપણું આત્માનો ઉદ્ધાર થાય છે. પણ આ લોકો જે નથી કરતા એનું પતન થાય છે. આદિ શંકરાચાર્ય પણ પોતે બોલી ગયા છે કે ભગવદ્ ગીતા જ અલ્ટિમેટ છે કલયુગના લોકો માટે, કે અલ્ટિમેટ સાર છે, એ જ આખી પૂર્તિ કરે છે મનુષ્ય જીવનનું, એ ભગવદ્ ગીતા છે. તો પછી આપણે કેમ ભગવદ્ ગીતાનો ફાયદો ના ઉપાડવો જોઈએ ને ફોલો ના કરવું જોઈએ? જયારે ભગવાન પોતે અહીંયા સાક્ષાત કહી છે, 5000 વર્ષ પેલા ભગવાન કહી ગયા છે કે જે મનુષ્ય નથી માનતું એનું પતન જ થવાનો છે, એને પરમ ગતિ નથી મળવાની. અને જે પોતાનું મન હાર્યું કરે છે તો એને કોઈ દિવસ પરમ સિદ્ધિ મળશે જ નહીં. પછી 16.24 તસ્માત શાસ્ત્રમ પ્રમાણંતે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમ ઇહાર્હસી. યસ જતિન પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તેથી મનુષ્યએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી કર્મે ઉન્નતિ પામી શકે. હરે કર્મે કૃષ્ણ. ઉન્નતિ પામી શકે. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા હવે ભગવાન કહે છે કે આપણે એટલે આપણી જે ફરજ શું છે, આપણું ડ્યુટી શું છે, જ્યારે આપણે શાસ્ત્રોનો નિયમ ફોલો કરશું તો આપણને બધું સમજાશે કે આપણા ફરજો શું છે, આપણે શું નિયમ પાળવાના છે, આપણે શું કર્તવ્ય કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કેવી રીતે દાન તપ યજ્ઞ કેવી રીતે કરવાનું છે, એ બધું વેદાસમાં આપ્યું, બધું શાસ્ત્રમાં આપેલું છે. આપણે ભગવદ્ ગીતા પણ વાંચીએ છીએ, આપણને બધું રૂલ્સ આપ્યું છે કેવી રીતે આપણે જીવન જીવવાનું છે. જ્યારે આપણે આ બધું ફોલો કરી શકીએ છીએ સરખી રીતે, તો આપણે ક્રમે ઉન્નતિ પામી શકીએ છીએ. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં ફોટો દેખાડે છે કે કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન છે, અને એ સાંદીપની મુનિ એમના ગુરુ હતા, એમના આશ્રમમાં જઈને શિક્ષા લે છે. આજે ભગવાને જ બધું વેદાસ આપ્યું છે, ભગવાને જ આપણને બધા પુરાણો આપ્યા છે, ભગવદ્ ગીતા બોલી છે, તો એમ ભાગવતમ જે છે બધું ભગવાનથી આવ્યું છે. તો પછી ભગવાનને જ્ઞાનની શું જરૂરત છે? તો એ અહીંયા એક્ઝામ્પલ સેટ કરે છે કે આપણે પણ, એ તો એમનું કર્તવ્ય ફોલો કરે છે, નિભાવે છે, મનુષ્ય જીવનમાં આવીને પણ એ ફોલો કરી રહ્યા છે. એ તો પોતે ભગવાન છે, સાક્ષાત ભગવાન છે, એમને કઈ જ્ઞાન લેવાની જરૂરત નથી. પણ એ આપણા માટે એક્ઝામ્પલ સેટ કરે છે કે આપણે પણ આવી રીતે ગુરુના આશ્રય જઈને જ્ઞાન લેવું જોઈએ ને સાચું જ્ઞાન લેવું જોઈએ. તો એટલે આપણે પણ જયારે ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, ગુરુના શરણે જાય છે, આપણે બધી ભક્તિની સેવા કરે છે,
તુલસી ધરાવીએ છીએ, માળા કરીએ છીએ, મંગલ આરતી કરીએ છીએ, ભોગ ધરાવે છે, પ્રસાદ ગ્રહણ કરે છે, તો ધીરે ધીરે આપણી પણ એ સુકૃતિ થાય છે. આપણે પણ આ બધા અનર્થસ છે એ બધા કટ થાય છે. આસક્તિ જે છે બધી ભૌતિક ચીજોથી એ દૂર થાય છે. તો આપણે ક્રોધ વાસના ને એના ઉપર આપણો કંટ્રોલ આવે છે, આપણા ઇન્દ્રિયો પર કંટ્રોલ આવે છે, અને આપણી બધી ઈચ્છાઓ છે એનાથી ઉપર આપણે કંટ્રોલ આવે છે, કારણ કે આપણે બધું ભગવાનને પ્રસન્ન કરવા માટે કરી રહ્યા છે. જે આપણું જીવનનું લક્ષ્ય શું છે, ભગવાનને પ્રસન્ન કરવાનું છે, વિષ્ણુને આનંદ માટે કરવાનું છે, એમના સુખ માટે કરવાનું છે. તો અને ભગવાનને શું જોઈએ છે? ખાલી શ્રદ્ધા અને પ્રેમ. ભગવાન એ જ કહે છે ને કે પત્રમ પુષ્પમ ફલન તો એમ, કે તમે મને બસ પ્રેમપૂર્વક શ્રદ્ધાપૂર્વક ખાલી મને એક પત્ર પુષ્પ અને ફૂલ કે જલ પણ અર્પણ કરશો તો હું સ્વીકારું છું, પણ એ શ્રદ્ધા અને પ્રેમ અને ભક્તિનો ભાવ હોવો જોઈએ. એના વગર ભગવાન કઈ સ્વીકારતા નથી. તો એટલે જયારે આપણે ગુરુના શરણે જાય છે ને ગુરુ મંત્ર બોલીને જયારે આપણે ભોગ ધરાવે છે તો ભગવાન એક્સેપ્ટ કરે છે. તો એટલે અહીંયા કીધું છે કે આપણે પણ આવી રીતે જયારે વાંચશું પરંપરા, જે 4 પરંપરા આપી છે ભગવાને, જે 4 સંપ્રદાય આપી છે, સોરી, માધવ સંપ્રદાય, ગૌડી માધવ સંપ્રદાય છે, બ્રહ્મા સંપ્રદાય આપી છે, રુદ્ર સંપ્રદાય આપી છે, શ્રી સંપ્રદાય અને કુમાર સંપ્રદાય, બધાને જ્ઞાન ભગવાને આપ્યું છે. ને એ સંપ્રદાયમાંથી જે પરંપરા આવે છે, જે આચાર્ય હોય છે, આપણે એની શરણે જઈને આપણે ફોલો કરીએ છીએ, એમના ઇન્સ્ટ્રક્શન ફોલો કરે છે, એમને સાંભળે છે અને બધું ફોલો કરે છે, તો આપણી પણ લાઈફ પરફેક્ટ થાય છે. આપણે પણ સિદ્ધિ પામી શકે છે જ્યારે આપણે પરફેક્ટલી બધું ફોલો કરશું. એક ઝટકેમાં બધું પરફેક્શન નહીં આવે, પણ ધીરે ધીરે પ્રેક્ટિસ છે. જેટલું પ્રેક્ટિસ કરતા જશું એટલું પરફેક્શન થતું જશે. યસ યસ દીક્ષિતા માતાજી લઈ લેજો. હરે કૃષ્ણ. આપણા બધાની અંદર રાક્ષસો છે, જેમ કે કામસા, શિશુપાલ વગેરે. તેને કેવી રીતે દૂર કરવો? યસ, તો તેને આવી રીતે કેવી રીતે દૂર? તો કમસા તો પોતાની સગી બેનને મારવા માટે ઉભો થઈ ગયો હતો. તો એટલે કેટલું મોટો અસુર હતો. જેટલી એની વાલી બેન હતી, સૌથી એકદમ વાલ કરતો હતો એ બેનને. એની ઘણી બધી બહેનો હતો, પણ એને દેવકી સૌથી પ્રિય હતી. એ જ બેનને વાર કરવા ગયો જ્યારે આકાશવાણી થઈ. તો આ બધા શિશુપાલનો આપણે એક્ઝામ્પલ જોયો. તો આ કેવી રીતે આપણે દૂર કરવાનું? આ બધી આપણી જે અંદર રાક્ષસો છે. તો હવે અહીંયા એક છે કે શું તમને જીવનમાં કોઈ સમસ્યા છે? અગર છે તો શું તમે એના વિશે કંઈ કરી શકો છો? તો હવે એનો અગર આન્સર હા છે, તો આપણે કેમ પછી ચિંતા શેના માટે કરો છો? અગર તમારી પાસે એનું સોલ્યુશન છે તો, અને જો એના માટે તમે કંઈ કરી નથી શકવાના, તો પછી તમારે શું ચિંતા કરવાની જરૂર છે? ખબર છે કે તમે કંઈ કરી નથી શકવાના, તો પછી કેમ ચિંતા કરવી જોઈએ? અને શું તમારા જીવનમાં કોઈ સમસ્યા નથી, તો શેના માટે ચિંતા છે? તો ચિંતા તો એમ નથી કે ચિંતા નથી રહેવાની, કે પ્રોબ્લેમ્સ આવશે લાઈફમાં, કારણ કે આ તો દુઃખાલયમાં શાશ્વતમ છે. ભગવાન પોતે જ કીધું છે આ દુઃખાલયમ છે, આ જગત જ દુઃખનો છે. તો જયારે આપણે ભક્તિ કરે છે તો આપણને એ તાકાત મળે છે, ભગવાન આપણને એ બુદ્ધિ આપે છે, એ રસ્તો આપે છે કે આપણે કેવી રીતે એને આપણે ટોલરેટ કરી શકીએ. અને આપણે ખાલી ભક્તિમાં આગળ જયારે મન હોય, જયારે આપણું ફોકસ ગોલ જ ભક્તિ છે, ગોલ જ ભગવાન છે, તો પછી આ બધું આપણે સાઇડલાઇન કરી શકીએ છીએ. આપણે એટલા એવા સ્ટ્રોંગ બની ગયા છે કે એ બધું આપણે સહન કરી શકીએ છીએ. તો ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. આ શ્રીલા પ્રભુપાદના નાનપણનો ફોટો છે. જ્યારે નાના હતા તો ત્યારે એમને એમના પપ્પાને કીધું હતું કે મને પણ એમને જગન્નાથની રથયાત્રા જોઈ હશે. તો એટલે એમને પણ એમના પપ્પાને જીદ કરી કે મને પણ રથયાત્રા કાઢવી છે, મને પણ રથયાત્રા કાઢવી છે. તો એમના પપ્પા એકચ્યુઅલી જે ઓલી કાર્ટ હોય ને, ફ્રૂટ વેચવાની, જે આપણે જોતા ને શાકભાજી વેચવાવાળી કાર્ટ, એવી કાર્ટ એમને દેખાણી બાઈ પાસે પડી હતી કે હા લઈ જાઓ મારે તો મેં કાઢવી છે. તો એ કાર્ટ લઈ આવે છે, એમને પેઇન્ટિંગ કરે છે, વ્યવસ્થિત કરે છે. તેના જેમ આપણે નાના હતા આપણને કેવા રમકડા જોઈએ, વાસણ જોઈએ, આ જોઈએ તે જોઈએ, એકચ્યુઅલ રમવા માટે. તો એમને રથયાત્રા કાઢી હતી રમતમાં. ને રમતમાં એમની રથયાત્રા નીકળતી હતી. એકચ્યુઅલી પછી એમને નાના નાના જગન્નાથ ના વિગ્રહ, સુભદ્રાના વિગ્રહ અને બલરામના વિગ્રહ, 3 વિગ્રહ રાખીને 3 આવી રીતે રથયાત્રા કાઢતા હતા એમના બધા મિત્રો સાથે, નાના નાના બધા. અને આખા એમના જે ગલી હતી એમાં જતા હતા, મંદિર સુધી જાય અને પાછી આવે. અને આખો 9 days નો એ લોકો એવી રીતે ફંક્શન કરતા હતા અને પ્રસાદ આપતા હતા બધાને. તો એમના પપ્પાને એવી રીતે એમની ભક્તિ આપી, રમતા રમતા એમને ભક્તિ શીખડાવી. અને એકચ્યુઅલી આજે પ્રભુ
બાદ આપણને કેટલું બધું આપી દીધું છે, એટલી બધી બુકો આપી છે, એટલું બધું નોલેજ આપ્યું છે, આટલું બધું જ્ઞાન આપ્યું છે, આપણને યજ્ઞ શું છે એ સમજાવ્યું છે કે કલિયુગનો યજ્ઞ શું છે એ કરવાનો છે, આના 4 નિયમો છે એ પાલન કરો તો આપણા આત્માનો ઉદ્ધાર થશે. આપણા જેવા પતિ જીવ જે બધા જીવ છે એનો ઉદ્ધાર કરવા માટે પ્રભુપાતે આખું એમનું જીવન આપણું સમર્પિત કર્યું હતું આના માટે. એટલે આખું ઇસ્કોન ઊભું કરી શક્યા. તો અહીંયા જીવનનો પાઠ શું છે કે વાસના, ક્રોધ તેમજ લોભ આત્મા વિનાશની રીતો, તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. તો ભક્તિ નહીં કરે ત્યાં સુધી આપણું જીવનનું લાઈફ જે છે આપણે વેસ્ટ કરી રહ્યા છે. ભક્તિ નથી કરતા, જે પણ ભક્તિ નથી કરતા એ ટાઈમ વેસ્ટ કરી રહ્યા છે, એમની લાઈફ વેસ્ટ કરી રહ્યા છે ઇન શોર્ટ. તો એટલે આપણે ભગવદ્ ગીતા વાંચીએ, માળા કરીએ, રીતે ભક્તિ કરીએ, કીર્તન કરીએ, ભગવાનની સેવા કરીએ, ભોગ ધરાવીએ, તુલસી આરતી કરીએ, મંગળ આરતી કરીએ તો આપણું જીવન એકચ્યુઅલી પરફેક્ટ થશે. તો મારી સાથે બધા અનમ્યુટ કરીને કહેજો એકવાર. જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. Thank you, सर्वने वाञ्छकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. थैंक यू बधाने.